श्री गुरुचरण सरोज रज निज मन मुकुर सुधारी बरनउ रघुवर विमल जस जो दायक फल चारी बुद्धिहीन तनु जानिके सुमिरो पवन कुमार बल बुद्धि विद्या देहु मोहि हरहु कलेश विकार जय हनुमान ज्ञान गुण सागर जय कपीस तिहु लोक उजागर राम दूत तुलित बल धामा अंजनी पुत्र पवन सुत नामा महावीर विक्रम बजरंगी कुमति निवार सुमति के संगी कंचन वरन विराज सुबेसा कानन कुंडल कुंचित केसा हाथ वज्र और ध्वजा विराजे कांधे मूज जनेऊ सारे शंकर सुवन केसरी नंदन तेज प्रताप महाजगवंदन विद्यावान गुणी अति चातुर राम काज करिबे को आतुर प्रभु चरित्र सुनिबे को रसिया राम लखन सीता मन बसिया सूक्ष्म रूप धरि सियहि दिखावा विकट रूप धरि लंक जरावा भीम रूप धरि असुर संहारे रामचंद्र के काज संहारे लाय सजीवन लखन जियाए श्री रघुवीर हर शिवर लाए रघुपति किन्ही बहुत बड़ाई तुम मम प्रिय भरत सम भाई सहस्र बदन तुम रोजस गावे अस कहि श्रीपति कंठ लगावे सनकादिक ब्रह्मादि मुनीसा नारद शारद सहित अहिसा जम कुबेर दिगपाल जहां ते कवि कोविद कह सके कहां ते तुम उपकार सुग्रीव हि किन्हा राम मिलाए राज पद दिन्हा तुम्हारो मंत्र विभीषण माना लंकेश्वर भय सब जग जाना जुग सहस्र जो जन पर भानु लील्यो तारि मधुर फल जानु प्रभु मुद्री काहे मुख माहि जलधि लाघि गए चरज नाहि दुर्गम काज जगत के जेते सुगमानुग्रह तुम्हरे तेते राम दुआरे तुम रखवारे हो तन आज्ञा बिनु पैसारे सब सुख लहे तुम्हारी सरना तुम रक्षक काहू को डरना आपन तेज समारो आपे तीनों लोक हाकते कापे भूत पिशाच निकट नहीं आवे महावीर जब नाम सुनावे नासे रोग हरे सब पीरा जपत निरंतर हनुमत वीरा संकट से हनुमान छुड़ावे मन क्रम वचन ध्यान जोलावे सब पर राम तपस्वी राजा किनके काज सकल तुम साजा और मनोरथ जो कोई लावे सोई अमित जीवन फल पावे चारों जुग पर ताप तुम्हारा है पर सिद्ध जगत उजियारा साधु संत के तुम रखवारे असुर निकंदन राम दुलारे अष्ट सिद्धि नवनिधि के दाता असबर दीन जानकी माता राम रसायन तुम्हारे पासा सदा रहो रघुपति के दासा तुम्हारे भजन राम को पावे जन्म जन्म के दुख बिसरावे अंत काल रघुबर पुर जाई जहाँ जन्म हरि भक्त कहाई और देवता चीतन धरई
हनुमत से सर्व सुख करई, संकट हरे मिटे सब पीरा, जो सुमिरे हनुमत बलबीरा। जय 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 हनुमान गोसाई, कृपा करो गुरुदेव की नाई, जो शत बार पाठ कर कोई, छूटे बंदी महा सुख होई। जो यह पढ़े हनुमान चालीसा, होय सिद्धि साखी गौरीसा, तुलसीदास सदा हरि चेरा, कीजे नाथ हृदय महडेरा। पवन तनय संकट हरन, मंगल मूरति रूप, राम लखन सीता सहित, हृदय बसो सुर भूप सियावर। रामचंद्र की जय, रघुवीर रामचंद्र की जय, पवन सुत हनुमान की जय, उमापति महादेव की जय। बोलो भाई सब संतन की जय। हेलो, सद्गुरु श्री कबीर साहेब ना चरण मां वंदना, जय सिया राम। आ मंगल भूमि ऊपर मंगल कार्यनो प्रारंभ थई रह्यो छे। ए वखते संतो महंतोनी उपस्थिति छे। हूँ जे नाम बोलूँ ए पूज्य चरणों अहीं पधारे अने देव प्रागट्य करशे। परम पूज्य महंत 108 श्री चरणदासजी साहेब कबीर आश्रम लींबड़ी, परम पूज्य महंत श्री 108 गोकुलदासजी साहेब कबीर आश्रम अहमदाबाद, श्री अनंत विभूषित महामंडलेश्वर महंत श्री 108 श्री विश्वंभर भारती बापू सरखेज अहमदाबाद, परम पूज्य महंत 108 श्री महादेव बापू तथा भरत बापू अमरधाम हाथीजण, परम पूज्य महंत श्री किशोरदासजी साहेब कबीर आश्रम भुज, अने श्री अनंत विभूषित परम पूज्य 1008 अर्धनाम साहेब श्री कबीर पंथाचार्य काशी, अने अंकलेश्वर कबीर आश्रम थी पधारेला साहेब, अने सायला दुर्गादासजी मन साहेब, एटला संतो શ્રી કનિરામજી સાહેબ અમારા દેહાંત જગ્યા વડવાળા દેવની જગ્યા દુધરેજ, અને બીજું કોણ રહ્યું દેવપ્રસાદજી બાપુ નથી નિર્ગુણદાસજી બાપુ સંતરામ મંદિર નિર્ગુણદાસજી સાહેબ
આ મંગળ કાર્યના પ્રારંભમાં હું કબીર આશ્રમ લીંબડીના સાહેબ પૂજ્ય ચરણદાસજી સાહેબને વિનંતી કરું છું કે આશીર્વચન આપશે શ્રી ચરણદાસજી સાહેબ. सत्यं तथा ज्ञानम् अनंतभूतमार्थं यतो अन्य प्रविदन्ति वेदा तेनेकरूपो निखिलाश्रयो तं श्रीकबीरं मनसा स्मरामि सेव्यं सतं जन्म विनाशक्तं ज्ञानं यतीनाम् अनयनं तृतीयम् येनोपदिष्टं विगतांतरायं तं श्रीगुरुदेव नमो नमः. नमस्तु ते सद्गुरुदेवं नमस्तु ते साधुवृन्दं गोस्वामी धर्मदासं वंदनमे च पुनः पुनः. माला मुगट सुमरणी सद्गुरु दिया बख्शीश पल पल गुरु को वंदना चरण नमावशीष. लिंबड़ी काशी गुजरात राजस्थान जामनगर जे क्षेत्रों में कबीरवट एवं क्षेत्रों में જેમને અલૌકિક છાયા આ વિશ્વભરમાં વ્યાપ્ત છે એમની અનુકંપાથી અને સત્પુરુષની પરમ દયા કૃપા થકી થઈ મોરબી આજે ધન્ય બને છે. જેમના મુખમાંથી તમે અમે દૈવી વાણીનો એક દિવ્ય આદર્શ આપણા જીવનમાં ઉતારવાના છીએ. નવ દિવસ સુધી કબીર કે રામ, કબીર કે રામ એ નવ દિવસ સુધી અમારા અંતરમાં केवल एक कबीर साहेब के रूप में परम पूज्य मोरारी बापू जेमना चरणों में अपने वंदना करिए छे. एमनी अनुकंपा थी कदाच आ वावड़ी गाम ने के मोरबी ने आवु जे एक दिव्य पवित्र શાસન મળ્યું. એ શાસનનું મૂળ તો પરમ પૂજ્ય શ્રી શિવરામદાસજી મહારાજ સાહેબ અને પુષ્પાદેવીને આભારી છે. એક તીર્થ એવું તીર્થ છે જ્યાં સદગુરુ કબીર સાહેબ પ્રગટ થયા અને પ્રાગટ્યનો એક દિવ્ય સંદેશો ભારત વર્ષ નહીં પણ વિશ્વના ખૂણે ખૂણે પ્રસારિત થયો. એવું દેવ જે કાશી શહેરનું પ્રાગટ્ય ધામ ત્યાંથી ત્યાગ વૈરાગ અને ત્યાગની પરંપરાના અમારા એક જેને આરાધ્ય દેવ ગણીએ એવા આચાર્ય સાહેબ શ્રી અહીંયા પધાર્યા છે. આપણે સૌ આચાર્ય સાહેબના આચાર્ય સાહેબ શ્રી અર્ધનામ હજુર સાહેબને વંદના કરીએ છીએ. તાળીઓથી આપ સ્વીકાર કરી લેશો. અને એમની
सानिध्यमा संप्रदायना परम पूज्य अधिकारी साहेब जारे पधार्या हो त्यारे अपने बधा ताळियोथी ए सर्वे महापुरुषों ने प्रणाम करी स्वीकारी लईशो। आ आदर्श ने ध्यान पर लईने परम पूज्य शिवरामदास जी महाराज साहेबनी अपार प्रेमनी धुरा भारतवर्षना हरेक संप्रदाय ने नए संतों ने एमने निमंत्रित कर्या छे एवा मंच पर गुजरात भरनी एक पवित्र दिव्य संस्थाओं ना मालिक जेमने अपने एक तीर्थ धामों करिए एवा तीर्थ क्षेत्रों में थी जारे यहाँ सर्वे महंत साहेबों पधार्या होए त्यारे मारी कबीर पंथनी प्रणालिका प्रमाणे आपने ए तीर्थों तीर्थों ने बार बार बंदगी साहेब कहीए छे एमने बंदगी समर्पित करी आपने सौ एक साथे सर्वे तीर्थों ने नमस्कार करीने तालियोना गड़गड़ाहट थी एमने स्वीकार कर लिए छे। आ आदर्श पछी मोरबीनी प्रजा आजे स्वर्गनय पण सतलोकनी एक पवित्र छाया ने प्राप्त करे छे। आ मोटू संकुल आ कबीर धाम जे वखते शिलान्यास थयो त्यारे परम पूज्य बापूश्री मोरारी बापुए एमना मुख थी आ कबीर धाम नो एक नामा विधारण करियो ए कबीर धाम नी आजे एक दिव्य शोभा विश्वभर में व्याख्य व्याख्यान अने विश्वभर में एक दिव्य ज्योत थी प्रगट छे एने आपणे बधाए हाथ थी तालियो पाड़ी स्वीकार करीए छे। अने साहेब एक वर्ष थोड़ा दिवसों कदाच थया हशे एक वर्षनी अंदर में आवडू मोटू संकुल तैयार करवू कबीर साहेबनी मूर्ति तो मारा ख्याल प्रमाणे विश्व में कदाच आवी मूर्ति ना होय साहेब एवी मूर्ति छे। अने मूर्तिनु निर्माण परम पूज्य मोरारी बापूना नेत्रोथी अने एमना संकल्पोथी तैयार थयेलुं छे। बार बार दर्शन करिए तो पण आपणुं मन धराय एवुं नथी साहेब एवो आदर्श अने आ तो दैवी पुरुषोनो संकल्प देवताई संकल्प तमारी अमारी मती क्यांय न चाले एमां आवा दैवी पुरुषोनो एक दिव्य अने पवित्र आदर्श आपणने आ मोरबी शहेरने एमनो एक दिव्य संकल्प आप्यो बापूने आपणे एटली खात्री आपीए के कायमना माटे कोई पण व्यक्ति अहींथी विचरे त्यारे आ मंदिर आ धाम अने एना दर्शन करे त्यारे पूज्य बापूनो साक्षात्कार एमने देखावो। अने नौ दिवसमां तो बापूना मुखथी कबीर के राम कबीर के राम और आप सौ आ कबीर साहेबना दिव्य आदर्श ने आप सौ आपना हृदय में नौ दिवस में धारण कर्या पछी कबीर साहेब कोण छे एनो साहेब आपने नौमा दिवसे साक्षात्कार थई जाय।
एक बीजी कृपा कहूँ साहेब, परम पूज्य विश्व वंदनीय बापू श्री मोरारी बापू मगहर शहर में ज्यां कबीर साहेब नी निर्वाण स्थली छे त्यां निर्वाण स्थली में ज्यां हिंदू मुस्लिम बन्ने कबीर साहेब ना देह माटे ज्यारे एक बीजा साथे झगड़ो उत्पन्न थयो त्यारे कबीर साहेबे आकाशवाणी करी अंदर जईने बधाए जोयू तो कबीर साहेबनो देह नहोतो केवल फूल अने धोती हती। आ बन्ने प्रजानो एक दिव्य शासन आजे पण त्यां कबीर साहेबनी समाधि अने नजीकमां ज कबीर मजार दरगाह खड़ी छे। दुनिया में एक ज पुरुष एवो छे जेनो अंतिम क्षेत्र में हिंदू मुस्लिम नी एक ठेकाणे एक ज ठेकाणे दरगाह एक ज पुरुष नी चरण पादुका विश्व नो आए कबीर साहेब सिवाय बीजी कोई नी छे नहीं साहेब। अने त्या 30 मे ना रोज परम पूज्य मोरारी बापू द्वारा आवो जे कबीर साहेब नो माहौल विद्यमान रहेवानो छे। 2011 मा तमारे गुजरात नी अंदर मा कबीर वड मा नर्मदा ना बन्ने बाजू एटले नर्मदा बन्ने बाजू वहे तट उपर कबीर वड नी छाया नी अंदर मा ते वखते बापू पधारे त्यारे अमारी एक ज आदर्श हतो बापू ने कि आप आज अमारा माटे कबीर साहेब छो एटला माटे आज कबीर साहेब नो संदेशो कहेवानो। अने बापू उभा थया पछी कबीर साहेब सिवाय बापू के कबीर साहेब सिवाय कोई कोई मारा मुखमथी आवे नहीं। अने साहेब एवो आदर्श तमने अमने मळ्यो हजारों वर्षो सुधी तमे नमे तपश्चर्या करी अने जे विद्या नो आवे एवी विद्या आवा दैवी पुरुषना मुखे थी એ ક્ષણમાં તમને અમને મળે એવો આદર્શ લઈને જ્યારે પરમ પૂજ્ય બાપુ આવતા હોય ત્યારે આપણે બધા સ્વીકાર કરીએ છીએ। આટલા વચનોની સાથે સર્વત્ર પરમ અલૌકિક શાંતિ પૂજ્ય બાપુની નિશ્રામાં એક દિવ્ય આદર્શ સદગુરુના કબીર સાહેબના શબ્દોનો અને એમના સંદેશો જન જન સમુદાય સુધી 9 દિવસ સુધી આપણે બધા સ્વીકાર કરી શ્રવણ કરશું। તો અત્રેથી પરમ પૂજ્ય શિવરામદાસજી મહારાજ સાહેબ પુષ્પાદેવી એમનો આપણે બધાએ આભાર માનીએ છીએ। આવા અલૌકિક શાસનો સાહેબ એમનો પ્રેમ બાપુ પ્રત્યે કેટલો બધો હશે કે આમ મોરબી શહેર આજે ધન્ય ધન સાહેબ 2-3 કિલોમીટર જેવડી લાંબી શોભાયાત્રા તમે અમે બધાએ ખૂબ પ્રેમથી નિહાળી આ બધો પ્રતાપ પરમાત્મા સદગુરુ કબીર સાહેબ અને મોરારી બાપુની કૃપાનો પવિત્ર આદર્શ છે। અહીંયા જેટલા તીર્થો પધાર્યા છે એ બધાને મહાગુજરાત કબીર પંથ સમાજ તરફથી અમે સૌ તીર્થોને પ્રણામ કરીએ છીએ। બંદગી સાહેબ કરું છું એટલા શબ્દોની સાથે વાણીને વિરામ આપતા આપ સૌ ધન્યવાદને પાત્ર છો। બંદગી સાહેબ બંદગી સાહેબ સાચી વાત છે શિવરામ સાહેબ બાપુનો પ્રેમ પ્રાપ્ત કરી શક્યા સૌનો પ્રેમ પ્રાપ્ત કર્યો એનું કારણ છે એમના ગુરુ પ્રેમના ખોળામાં તો એ મોટા થયા છે ને એટલે એ તો પ્રેમ એમને આવડે છે। હવે હું પૂજ્ય મહંત શ્રી 108 ગોકુલદાસજી સાહેબ કબીર આશ્રમ અમદાવાદને વિનંતી કરીશ કે આશીર્વચન આપશે શ્રી ગોકુલદાસજી સાહેબ કબીર આશ્રમ અમદાવાદ।
नमस्ते सतेते जगत कारणाय, नमस्ते चिते सर्वलोकाश्रयाय, नमो द्वैत तत्वाय निरंजनाय, नमो सद्गुरु सर्वदा सभिताय, नमो सद्गुरु सर्वदा सभिताय। अखंड मंडलाकारं व्याप्तं येन चराचरं, तत्पदं दर्शितं येन तस्मै श्रीगुरुवे नमः, तस्मै श्रीगुरुवे नमः। आज आपने आ मछुकांठानु आखो विस्तार मोरबी गामनी प्रजा मंगलमय कथा भूमिका अने पूज्यपाद मोरारी बापू आ चतुष्फूटीना मध्यमा परमानंदनी प्राप्ति करी रह्या छीए। परमात्मानी असीम कृपाथी आओ लाभ आओ लाओ એ જગતમાં ક્યારેક જ મળતો હોય એના અહોભાગી આપણે બધા બન્યા છીએ। કાલ ઝપટા કરત હે દિન મે 12000, દિન મે 12000 સમુજ મન મૂઢ અનારી, આજ કાલ પલ માહી આયગી તેરી બારી, पलट उदास में क्या कहूँ जग समझे नहीं गवार, वो तो काल झपट्टा करत है दिन में 12000। आ तमारी मारी बधानी वात छे। एक दिवस में 1000 वक्त काल तमारी मारी बधानी तपास करी करने चालो जाए छे अने आपने छता बची गया होइए छीए। तमारा मारा मन में अहंकार કે કાળ 1000 વખત ઝપટા મારતો હોય ત્યારે હું આ મર્દનો દીકરો બચી કેમ ગયો, મને મારી કેમ ના નાખ્યો। પણ ક્યારેક આપણા વડીલોના પુણ્ય કરેલા હશે, આપણી જિંદગાનીમાં તો હરામ છે બન્યા હોય તો, પણ વડીલોના ક્યારેક પુણ્ય બનેલા હોય, ક્યારેક કોઈક ભૂખ્યા ગરીબના મોઢામાં બટકો રોટલો જાણે અજાણે નખાઈ ગયો હોય, ક્યારેક કોઈને રસ્તે ચાલતા આંગળી ચીંધ્યાનું પુણ્ય બની ગયો હોય, આ પુણ્ય બધા ભેગા થાય ને ક્યારેક આવી કથામાં કોઈ ખૂણું તમને મને મળી ગયો હોય અને થોડોક ચિંતનનો ક્ષણ મળી ગયો હોય, એમાંથી ચિત્ત શાંત બની ગયો હોય, એ પુણ્ય ભાગી થયો હોય। બાકી તો કાળ જ્યારે જીવની પાછળ પડ્યો હોય ત્યારે પલટ ઉદાસ મેં ક્યાં કહું જગ સમજે નહીં ગમાર, કાળ ઝપટા કરત હે દિન મેં 12000, 1000 વખત ઝપટા કરે એ પ્રાણી બચે નહીં। ખાટકીના વાડામાં બાંધેલો બોકડો ક્યાં સુધી સલામત, સવારમાં નહીં તો સાંજે, સાંજે નહીં તો સવારમાં, કાલે પરમ દિવસે, પણ એનો નંબર આવવાનું આવવાનું ને આવવાનું। આ મૃત્યુલોક આખો ખાટકીનો વાડો છે, યમરાજા કાળ એ ખાટકી છે, તમને મને કર્મના દોરડાથી બાંધીને ખૂબ કસીને ખીલે બાંધેલા છે। ક્યારે નંબર આવી જાય એના પહેલાં આપણે આવા આવા સુંદર મોતીઓ હંસ બનીને ચણી લઈએ તો આપણી જિંદગાની ધન્ય બને અને કાળ કર્મ માયા અને મોત એ પ્રાણીથી દૂર રહે। મારા શાસ્ત્રોમાં વર્ણન છે, જે પરમાત્મા નામનું મોતી ચણતો હોય, પરમાત્માના નામનું મોતી ચણનારો હંસ બન્યો હોય, એની જિંદગીમાં કાળ કર્મ માયા અને મોત એનાથી જુદા રહે। આપણે આખી જિંદગી એ તો મંદિરે જતા હશું, મસ્જિદમાં આપણે જઈને નમાજ પઢતા હશું, બીજા ધ્યાન ધર્મના ક્રિયાકર્મના કાર્યો કરતા હશું, પણ મંદિરના પગથિયાં આપણી આખી જિંદગીમાં આપણે ઘસ્યા, પણ હવે આપણી જિંદગીમાં કંઈક ઉપર ઉઠવા માટે, ઊંચાઈ ગ્રહણ કરવા માટે, ગગનમંડળની શેર કરવા માટે અમારા કબીર સાહેબ ખૂબ કહેતા ગયા, તે અહીંયા 9 દિવસ આપણે બાપુની વાણીમાં એ મંથનને સાંભળશું અને માખણ તમને મને ખાવા મળશે, એનો ખૂબ લાભ લેશું।
ना मंदिर में ना मस्जिद में ना काशी कैलाश में ना मैं जप में ना मैं तप में ना मैं व्रत उपास में मोको कहाँ ढूंढे बंदे मैं तो तेरे पास में मोको कहाँ ढूंढे बंदे मैं तो तेरे पास में खोजी हो या तुरत मिल जाऊं एक पल की रे तलाश में कहे कबीर सुनो भाई साधो मैं तो हूँ विश्वास में कहे कबीर सुनो भाई साधो मैं तो हूँ विश्वास में मोको कहाँ ढूंढे बंदे ऐ मैं तो तेरे पास में તમારી મારી પાસમાં રહેલો આપણો સગો બાપ એ તમને મને હજી સુધી નહીં ઓળખાણું હોય તો આ 9 દિવસના ગાળામાં આપણા સગા બાપના ખોળા તમને મને બેઠવા માટે મળે આપણો સગો બાપ જે એની સંપત્તિ તમને મને આપવા માટે તૈયાર છે એ સંપત્તિના આપણે ભાગીદાર બનીએ એની તૈયારી માટે આપણી જિંદગાનીમાં જે મુખ્ય તત્વ છે વિશ્વાસ એ વિશ્વાસને જાગૃત કરી અને આપણે 9 દિવસ સુધી અહીંયા કથામાં આ પ્રતીત કરવાની છે કે મારો બાપ મારા નજીક બેઠેલો છે અને મારા અંદરમાં વિશ્વાસ જાગૃત ન થયો વિશ્વાસના અંદરમાં ઓરડા તો ભરેલા છે પણ એના દરવાજા ખોલનારો કોઈ કારીગર મળ્યો નહીં મારી જિંદગાનીમાં આવો ભેટો ન થયો એટલે તકલીફ પડી છે એ તકલીફમાંથી બચવા માટે આપણી જિંદગાનીમાં વિશ્વાસની જે અત્યંત મહનીય આવશ્યકતા છે એ મહનીય આવશ્યકતાને આપણે સમજીએ અને કાશી નગરીમાં ગંગાના ઘાટ ઉપર અમારા કબીર સાહેબ ખુલ્લો પડકાર કરતા હતા પંડિત હોય પછી મુલ્લા હોય અને પછી પૂજારીઓ હોય જ્ઞાની હોય વિજ્ઞાનીઓ હોય જે હોય એને બધો ખુલ્લો પડકાર કરતા હતા કે તમે આંખ મીચી મુઠ્ઠીઓ વાળી અને પૂર્વ જોતા નથી અને પશ્ચિમી જોતા નથી ડોટ મૂક્યા કરો છો હે બધા ભાઈઓ મારે અંતરમાં પ્રશ્ન ઊભો થાય છે તમને મારે પ્રશ્ન પૂછવાનું છે કે તમારો પરમાત્મા તમારામાં બિરાજમાન છે તો બહાર ડોળા કાઢી કાઢીને પૂર્વ પશ્ચિમમાં દોડ્યા કેમ કરો છો જરીક નેત્રો બંધ કરો અને નેત્રો બંધ કર્યા પછી બહારના બધા આ ચાળાઓ છે એને અંતરમાં ન ઉતરવા દઈ અંતરમાં જે તમારો ખજાનો છે એને પ્રાપ્ત કરો કબીર સાહેબ કાયમ માટે પરમાત્મ તત્વને પરમાત્માને આપણે અંદરમાં બિરાજમાન છે એવો આપણને સાક્ષીભાવ આપી અને જાગૃત કર્યા છે તેરા સાહિબ હૈ તુઝ માહી બહાર નૈના ક્યું ખોલે મસ્ત હુઆ તબ ક્યું ડોલે મન મસ્ત હુઆ તબ ક્યું ડોલે મારી પ્રાર્થના છે મોરારી બાપુને કે તેરા સાહેબ હે તુજ માહી બહાર નૈના ક્યું ખોલે આ 9 દિવસના સમયમાં એ પ્રતિથી અમને થાય એમાં આપણે પલળીએ અંદરમાં અમારામાં આનંદ ઉભરે અને અમારો સાહેબ અમારામાં જ છે આમ પરમાનંદની સાથે નેત્રો બંધ થઈ જાય અંદરમાં ઊંડા ઉતરી અને પરમાનંદના ઘૂંટડા પીએ એની પ્રતિતિ માટે અમે અહીંયા 9 દિવસ માટે બેઠા છીએ પ્રતીક્ષા કરશું અને સમય આવે ત્યારે ઘૂંટડા પીવાની અમારી તૈયારી છે બાપુ અમને પાવે એ બે શબ્દ સાથે વિરામ બોલે સદગુરુદેવ મહારાજ કી સદગુરુ કબીર સાહેબ કી પરમ પૂજ્ય મહંત પૂજ્ય શ્રી દેવીદાસજી મહારાજ અણદા બાવા સેવા સંસ્થા જામનગર એમને હું વિનંતી કરું છું કે બે આપને આશીર્વચન આપશે બધા નીલાંબુજ શ્યામલ કોમલાંગમ સીતા સમારોપિતવામ ભાગમ પાણૌ મહાસાયક ચારુચાપમ નમામિ રામમ રઘુવંશનાથમ મનોજવમ મારુતતુલ્યવેગમ જિતેન્દ્રિયમ બુદ્ધિમતામ વરિષ્ઠમ વાતાત્મજમ વા નરયોથમુખ્યમ શ્રીરામદૂતમ શરણમ પ્રપદ્યે શ્રીમદાનંદરૂપાયો રામાયો ભયદાયિને અશેષક્લેશનાશાયો આનંદાખ્ય ગુરવે નમઃ પરમશ્રદ્ધેય પ્રાતસ્મરણીય પૂજ્યપાદ બાપુશ્રી
परम श्रद्धेय प्रातस्मरणीय पूज्यपाद कबीर आश्रम आचार्य चरण पूज्य भारती बापू उपस्थित सौ संत वृंदो संतरा मंदिरना संत श्री गणेश दास जी महाराज निर्गुण दास जी महाराज जेमना मंगलमय आ पावन प्रसंग में आप उपस्थित थया सेवा परमादरणीय श्री शिवराम जी साहेब आमंत्रित भाईओ बहनों अने माताओ काशी में रामनगर करीने एक नानकड़ू गाम त्या एक गोपाल कृष्णनु मंदिर है कबीर साहेबनु त्या एक पंक्ति लखीश मैं लागा उस एक से एक भया सब माही मेरा सब में सबन का रहा दूसरा नाही। आ पंक्ति एटला माटे लखी कबीर साहेब त्या रहता हता एमना शिष्य कमाल त्या साथे एमनो नियम हतो रोज ठाकुर जी भगवान कृष्ण ने दूध धरवानो कोई संजोगो वसात एमने त्या बहार जवानुं थयुं एटले एमने कमालने एम कह्युं कि हूँ रोज ठाकुर जी ने दूध धरुश तारे धरवानुं नियम प्रमाणे धरवानुं सांजनो टाइम आप्यो दूध धोईने कमाल दूध धरवा माटे जाय छे दूध मूके छे त्यां बारणू बंद करीने पांच मिनिट पछी बारणू खोले छे तो भोगरणू आखू भरेलू भरेलू हतुं એમને ભગવાનને વિનંતી કરી મારા સદગુરુ જે પ્રાર્થના કરતા તેવી પ્રાર્થના કરતા મન નથી આવડતી હું તો વિનંતી કરું છું તમે રોજ જે રીતે પીતા હોય એ રીતે પી લો એમ કરીને એમને બારણું પાછું બંધ કર્યું પાંચ મિનિટ પાછી ગયા પાછું એવું એવું બગરણું ભળેલું બીજી વખત વિનંતી કરી ત્રીજી વખત જ્યારે વિનંતી કરવા ગયા ત્યારે કમાલે એમ કહ્યું કે હવે જો તમે નહીં પીઓ તો સાહેબે અહીંયા એક ધોકો રાખ્યો છે નાનકડો એક દંડીકો રાખ્યો તો એને કીધું કે હું દંડીકો લઈને હાથમાં ઊભો છું બારણું બંધ કરું છું પ્રતીક્ષા કરું છું આપ પીઓ આ સત્ય ઘટના છે કાશીમાં ક્યારેક રામનગર જવાનો પ્રસંગ થાય તો જોજો કથા લખી છે કે ભગવાનને એમ થયું કે જો હવે હું નહીં પીઉં તો આ ચોક્કસ મને દંડાથી મારશે એટલે ભગવાને એમાંથી દૂધ પી લીધું બીજો દિવસ થયો અને બીજે દિવસે પ્રમાણે પાછું એ દૂધ મૂક્યું ને એને ભગવાનને એમ થયું કે જો આજે હું કદાચ બહુ લાંબુ કરાવીશ તો કદાચ સંભવ છે કે મારે એટલે બીજે દિવસે મૂકીને એટલે જતા રહ્યા બહાર પાંચ મિનિટ પછી પાછા આવ્યા તો બોગરણામાંથી દૂધ પી લીધું હતું કમાલે ભગવાનને એમ કહ્યું કે ગઈકાલે આટલી માથાકૂટ કરાવી એ આજે આવી રીતે પી લીધું એમ ગઈકાલે પી લીધું તો તમને શું વાંધો પડત કથા લખી જ ત્રીજે દિવસે જ્યારે પીવા માટે બોગરણું મૂકવા જાય છે ત્યારે ભગવાન એમ કહે છે તું બહાર ઊભો રહે જારી ખુલતો નહીં હું ખોબો ધરું છું તું ત્યાંથી મને દૂધ પીવડાવ ઠાકોરજીએ બે હાથ બારીમાંથી બહાર કાઢ્યા છે અને કમાલે દૂધનું બોગરણું એમાં મૂક્યું ભગવાને દૂધ પીધું ત્રણ દિવસ પછી કબીર સાહેબ જ્યારે બહારથી પધાર્યા ત્યારે એમને કીધું કે આપના કહેવા મુજબ તમે દૂધ ધર્યું પણ તમારા ઠાકોરજી બહુ માન મોંઘા છે મેં જે રીતે એમને કહ્યું તે રીતે તો માન્યા નહીં પણ પહેલે દિવસે મેં વિનંતી કરી બીજે દિવસ તો મેં વિનંતી કરી પી લીધું ત્રીજે દિવસ તો એને વિનંતી કરીને બારણું પણ ન ખોલવા દીધું હાથ બહાર કાઢીને પી લીધા હકીકતમાં એવું હતું જે બોગરણાનું દૂધ ભગવાનને ધરતા હતા કબીર સાહેબ એમાંથી થોડુંક દૂધ આશ્રમની બાજુમાં રહેતા એક વિધવા સ્ત્રીને કબીર સાહેબ આપતા હતા અને એમાંથી જે કંઈ બચતું એ આશ્રમમાં લઈ જતા અને એ દૂધ કબીર સાહેબ કમાલના હાથમાં સોંપતા હતા એટલે કબીર સાહેબના આ સોંપેલા દૂધને લઈને કમાલને એમ થતું કે આ દૂધ ભગવાન એટલું પીએ છે હકીકતમાં ભગવાન નહોતા પીતા કબીર સાહેબ પેલી સ્ત્રીને આપતા હતા કબીર સાહેબને એને કથા કહી કે ભગવાન આવી રીતે કર્યું ત્યારે કબીર સાહેબ એમ કહે છે કે તું ભગવાનને દૂધ પીવડાવતો હતો એ કેવી રીતે પીવડાવતો હતો એ દેખા અને એ બોગરણું લઈ અને જ્યાં ભગવાન મંદિર છે ત્યાં કબીર સાહેબની સાથે ત્યાં ગયા ઘટના એ બની કે ભગવાને હાથ લાંબો કર્યો કમાલ દૂધ રેણે ભગવાને પીએ પણ કબીર સાહેબને ન દેખાય અને એ વખતે કમાલે ભગવાનને પ્રાર્થના કરી કે પ્રભુ મારા સદગુરુને દર્શન આપો કે હું તમને દૂધ પાતો તો એ સાચું માને ને તો એ સ્વીકારશે નહીં કે મારી ભક્તિ કેવી અથવા હું પાતો તો કે નહીં ઘટના એ લખી છે એ વખતે કબીર સાહેબને ત્યાં દૂધ પીતા ઠાકોરજીના દર્શન થયા એ મંદિર ઉપર આજે પણ એ શબ્દો લખેલા છે કે આધા ભગત કબીર ઓર પૂરા ભગત કમાલ સદગુરુ સૌથી મોટો રાજીપો હોય તો એનો એ છે કે એનો લાયક શિષ્ય બને
माँ बापनी दीकरी लायक बने ने एनी चिंता माँ बाप ने नहीं होती, पण ई परणावा लायक बने ने त्यारे चिंता वधारे माँ बाप ने थती होय छे। एम सदगुरु राजी वधारे ने वधारे जो क्यांय थता होय तो शिष्यनी लायकात उपर आज प्रेमदासजी साहेबनी हाजरी नथी, पण हूँ एनो साक्षी छू। जामनगरमां ज्यारे ज्यारे आवता, मारा ज स्थानमां रहता, मारा सदगुरु पासे रहता, अमारा भवाणियाना लखीरामजी महाराज અને પ્રેમદાસજી સાહેબ બે સાથે આવીને અઠવાડિયું અઠવાડિયું 15-15 દિવસ રહેતા, એવો પ્રેમ ભાવ હતો, પણ મન લાગે સૌથી વધુ પ્રસન્નતા આજ એમને એ મળી કે શિવરામદાસજી સાહેબ જેવા લાયક શિષ્ય મળ્યા। આજ એ પરંપરાને વધુ ઉજળી કરવા માટે એમને જે પુરુષાર્થ કર્યો છે એ સદગુરુ ભગવાનની કૃપા એમના ઉપર બની રહે। પૂજ્ય બાપુના આશીર્વાદ તો છે જ, એટલે તો આવું મોટું સ્થાન બન્યું ને આટલી મોટી કથા મળી, એ પુણ્યના ભાગીદાર દિન પ્રતિદિન વધારે કરાવે એવી પરમાત્માના ચરણોમાં પ્રાર્થના સાથે મારા શબ્દોને વિરમું છું। શ્રી અનંત વિભૂષિત મહામંડલેશ્વર મહંતશ્રી 108 શ્રી વિશ્વંભર ભારતી બાપુને હું વિનંતી કરું છું આશીર્વચન આપશે। शंकरं शंकराचार्यं केशवं बादरायणं सूत्रभाष्यकृतो वंदे भगवन्तो पुनः पुनः ईश्वरो गुरुरात्मेति मूर्ति भेद विभागिने व्योमवत व्याप्त देहाय दक्षिणामूर्तये नमः। अतुलित बलधामं हेम शैलाभदेहं धनुजवन कृशानं ज्ञानिनां अग्रगण्यं सकलगुण निधानं वानराणां मधीशं रघुपति प्रियभक्तं वातजातं नमामि रघुपति प्रियभक्तं वातजातं नमामि रघुपति प्रियभक्तं वातजातं नमामि। एक बार आपने सौ बे हाथ ऊंचा करीने जेनी छत्र छाया मां आवो सुंदर माहौल ટેહલડી નગરના આંગણે ઉજવાઈ રહ્યો છે ત્યારે આપણે કબીર સાહેબને બંદગી કરીને બે હાથ ઊંચા કરીને એક વખત જયકાર બોલાવીએ। બોલ કબીર સાહેબ કી, સતનામ સાહેબ કી, કબીર સાહેબ કી, સત્ય સનાતન ધર્મ કી। આપણા સૌના જ નહીં પણ પૃથ્વીના ગોળા ઉપર જેમણે એક અનોખો આદર રામની રામ નામની ચાદર વડે વિસ્તારિત કર્યો છે એવા વંદનીય વ્યાસપીઠ ઉપર બિરાજતા આપણા શ્રદ્ધા કેન્દ્ર પૂજ્ય મોરારીબાપુ, પૂજ્ય અર્ધનામ સાહેબ, હમણાં જ જેમને સાંભળ્યા એવા જામનગર અંદાબાવા સેવા સંસ્થાના આચાર્ય મહંશ્રી દેવપ્રસાદ બાપુ અને ઉપસ્થિત તમામ વિદ્વાન સંતો, અને જેમની પ્રેમની રજ્જુથી બંધાઈને આટલા સંતો આખા સૌરાષ્ટ્ર ગુજરાતના નામાંકિત સંતો, અને આપ સૌ એકત્ર થઈ અને 9 દિવસ સુધી આ રામકથાના ગંગા પ્રવાહમાં અવગાહન કરીશું એવા પ્રેમની મૂર્તિ સંત સેવી શ્રી શિવરામદાસ સાહેબ અને એમના ધર્મપત્ની માતુશ્રી આપ સૌ આત્મબંધુઓ ભક્તિમતી માતાઓ, કબીર દર્શન સંત કે સાહિબ આવે યાદ, લેખે મે સોઈ ઘડી બાકી કે દિન બાદ। આવું દર્શન આખા વિશ્વને આપનાર કબીર સાહેબ એક વખત વિહાર કરતાં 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 એક ગ્રસ્તના આંગણા આગળ આવી અને ઊભા રહી ગયા। અચાનક જ ઊભા રહી અને કંઈક એવું એમને અદ્ભુત દર્શન થયું, આંખમાંથી દળ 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 આંસુનો પ્રવાહ ચાલવા લાગ્યો, ભાવ વિભોર બની ગયા। સંત જેણે તત્વજ્ઞાનથી આખા વિશ્વને કબીર કુવા એક હે પનિહારી અનેક દર્શ દર્પણ બર્તન ન્યારે ન્યારે હે પાણી સબમે એક, આવું દર્શન પૂરું પાડનાર
મહાપુરુષ જ્યારે અહીં ઊભા રહી ગયા, આંખમાંથી અશ્રુનો પ્રવાહ ચાલતો હતો અને સમાધિસ્થ થયેલા કબીર સાહેબને જોઈ પાછળ ચાલતા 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 કમલ આવતા હતા. કમલે જોયું કે આવા વેદાંતની પરિભાષાને આખા વિશ્વમાં પ્રવાહિત કરનાર આ વ્યક્તિ, તત્વજ્ઞાનનું વ્યાપક દર્શન કરનાર આ વ્યક્તિ, જેને હર્ષ અને શોક જેના મનમાં ન હોય એવા વ્યક્તિની આંખમાંથી આંસુઓનો પ્રવાહ, આંસુ. થોડી વારે પોતે ધીરજ ખોઈ બેઠા અને કમાલે કબીર સાહેબને હલાવ્યા. અર્ધ જાગ્રત આંખથી, કમાલ, હા બાપજી, પણ આપની આંખમાં આંસુ? આવા એક મહાન પુરુષ, તત્વજ્ઞાનને પચાવનાર પુરુષ, આખા વિશ્વને વસુદેવ કુટુંબક માનનાર આ પુરુષ, અને આપની આંખમાંથી આંસુ? મને બહુ આશ્ચર્ય લાગ્યું છે. ત્યારે કબીર આમ હાથ લાંબો કરી અને કહ્યું, કમાલ જરા સામને દેખો. કમલે આમ સામે જોયું અને પૂછ્યું, બાપજી મને કાંઈ આમાં સમજણ પડતી નથી. ત્યારે કબીર સાહેબે કહ્યું કે ચલતી ચક્કી દેખ કે દિયા કબીરા. એક મહિલા ઘંટી ચલાવતી, એક હાથથી એ દરણું અંદર નાખે, પીસાય આટો થઈ બહાર આવે, આનું દર્શન એ તત્વજ્ઞાની મહાપુરુષે આપણને બધાને આપ્યું કે ચલતી ચક્કી દેખ કે દિયા કબીરા રોય, દો પાટન કે બીચ મેં સાબુત બચાન કોઈ. ત્યારે કમાલે બહુ સરસ વાત કરી કે બાપજી બરાબર છે આપની વાત, પરંતુ કાંક આપનું દર્શન અધૂરું છે. આપે જે દર્શન કર્યું પણ કાંક આમાં અધૂરાપણું છે. અને કબીલને લઈ બાવડું પકડી અને કમાલ એને જ્યાં આ બાઈ મહિલા આટો પીસતી હતી ત્યાં આવી અને કહ્યું, માં, બહેન, દીકરી, બેટા, જરા એ ઘંટિકા પડ ઉથલાવો અને ઉપરનું પડ જરા ઊંચું કરો તો. અને એ પડ જ્યાં ઊંચું કર્યું ત્યારે ખીલડા અમે આમ નિર્દેશ કરી અને કમાલે કબીરને કહ્યું, બાપજી ક્ષમા કરજો, પણ આ ખીલડાની આજુબાજુમાં આ દાણા છે, તમે તો હમણાં જ કહ્યું કે દો પાટન કે બીચ મેં સાબુત બચા ન કોઈ, તો આ શું? અને ત્યારે કબીર સાહેબે આ વાતને દર્શન આપણને બધાને પૂરું પાડ્યું કે ખીરડાના આશ્રય જેટલા દાણા હશે, એટલે કે આવા હરિગુરુ સંતના આશ્રયમાં જે દાણા હશે એ સંસારમાં દાણા કાળના ચક્કરમાં પણ પીસાશે નહીં. આવા અદ્ભુત દર્શનને પૂરું પાડવા માટે આ ઢેલડી નગરમાં આ શિવરામ દાસ સાહેબના પ્રયત્નથી આવું સુંદર કબીર મંદિર બન્યું અને 9 દિવસ સુધી આ ગંગાનો પ્રવાહ આપણને નવરાવતો રહેશે એવા મુજમંગલ સમયમાં આપણે સૌ શ્રદ્ધા વિશ્વાસ સાથે વ્યસન અને ફેશન બે વસ્તુને છોડી અને કથાને સાંભળશું. ધન્યવાદ. અસ્તુ. જેમના પ્રેમથી ખેંચાય સંતો આપ સૌ અને પૂજ્ય બાપુ પધાર્યા છે અહીંયા, જેના સંકલ્પથી આ રામકથાનું આયોજન સફળ બન્યું છે અને જેમની નિષ્ઠાપૂર્વકની ગુરુસેવાથી આવું ભવ્ય મંદિર તૈયાર થયું છે એવા પૂજ્ય શિવરામ સાહેબને હું વિનંતી કરું છું કે આ સમયે એમના હૃદયના ભાવ વ્યક્ત કરશે. શ્રી શિવરામ સાહેબ. બોલીએ સદગુરુ કબીર ભગવાન કી. આમ તો મારે આંગણે કથા છે એટલે બોલવાનું મારે ન હોય, પણ ઘણું બધું સત કહેવું પડે નહીતર ક્યાંક અન્યાય થઈ જાય. એક નવાબજીને દરરોજ સવારે દાન દેવાની બહુ ટેવ, એટલે દરરોજ દાન દે પણ આમ હાથ ઊંચો લાંબો કરે એટલે આમ મોઢું નીચું રાખે. એટલે કોઈ સામે પ્રશ્ન કરે છે કે કહો નવાબજી કહાં તે શીખે, એસી દેની દેન, જ્યો જ્યો કર આગે ધરે ત્યો ત્યો નીચા નેન. ત્યારે નવાબ કહે છે, દેને વાલા કોઈ ઓર હે, દેતા હે દિન રેન, લોક શંકા હંપે કરે તાતે નીચા નેન. શિવરામદાસજીનો કરિશ્મા નથી બાપ. થોડું ઘણું જે સાધુ ભેખમાં કાંઈક જે સત હુઈજ્યું છે
એ ઝાંખું ઝાંખું દેખાતું સત એ મારો સદગુરુ પરમાત્મા છે. આ તરફ જેને ખોડે મને કંઈક માણા બનાવી અને બાપુ ચરણે મૂક્યા એવા પ્રેમ સાહેબ મારા ગુરુ છે. અને ત્રીજા આ વચ્ચે જે કરુણા છે ને એ ખાલી બાપુની કરુણા છે અને એ કરુણામાં નાવા આપણે અહીં 9 દિવસ ભેગા થયા છે. બાપુએ કરુણા કરી કબીરધામ નિમિત્તભાઈનું અને રૂડિયા 28 વર્ષે બાપુની પાછી અમૃતવાણીની મોરબીમાં પધરામણી થાય છે. મને એમ થયું કહે કબીર કમાલ કો દો બાતા સીખ લે કર સાહેબ કી બંદગી ભૂખે કો અન્ન દે. અમારે મોરબીમાં બાપુ આર્થિક રીતે અમે કાઠું બહુ કાઢ્યું, કાઠું કાઢી ગયા. મને તું કાઠું કાઢી ગયા પછી અનેક પ્રકારના વધારે વિટામિન્સ, આર્થિક વિટામિન્સ વધે અને એ જે ચેતના, એ જે ઉર્જા ઊભી થાય એને કોઈ સંત સદગુરુ જો સન્માર્ગે ન વાળે તો કદાચ પરિસ્થિતિ વણશે. એટલે મને એમ થયું કે ખાલી કબીરધામ કથા કરે અને ગામ લાભ લે. એટલે બાપુને વિનંતીથી કીધું કે ગ્રામજનો એવું વિચારી રહ્યા છે કે અમને બાપુની કથાનો લાભ મળે. અને ગામના અગ્રગણ્યોએ 25-26 અગ્રગણ્યોએ આ પૂરી કથાની જવાબદારી લીધી. પણ એમને મેં એ રીતે ટ્રીટ કર્યા કે 5-25 રૂપિયામાં આ ઘટના ઘટે નહીં, એટલે તમે બીજા કોઈ મૂડમાં હો તો એ મૂડમાં રહેતા નહીં. અહીં સંતોની કથા છે, આપ સૌની લોકોની કથા છે, લોકો દ્વારા કથા છે અને લોકો માટે કથા છે, એટલે એવી ગરીબીમાં આપ રહેજો. અને એ રીતે રહ્યા છે બાપ, નહીતર તો બાપ આ પકડાય. પણ રહ્યા જો હેઠે બેઠા છે. મેં કીધું એક એને ઊભા થવા નહીં દો, આ બાવાજી કડક છે એટલે પછી એમ પછીમાં પછી તકલીફ ન થાય, પણ આમ નામ 9 દી બાપા ગાડો ને એટલે મોરબીનું રૂડું દર્શન ઊભું થાય. એક આ પ્રસંગે કબીરધામ આજે 9 દિવસ 9 જ માસમાં જે પૂર્ણ થયું ને એમાં તો બાપુની કરુણા સિવાય કાંઈ નથી સાહેબ. પ્રેમ પાંગરતો રહ્યો, હું જોતો રહ્યો કેમ બહેનું કેટલા આર્કિટેક્ટ આવ્યા ને ભાગ ગયા કાંઈ ખબર નથી, પણ થઈ ગયું રૂડું. અને પાછળનો એક જ હેતુ હતો, કબીર સાહેબ આરે ડાયરેક્ટ હજી ઓળખાણી ન થઈ, પણ ભીની આંખે એટલું તો કહીશ કે અમારું બાવલીઓ રાજી થાય, આથી વિશેષ કાંઈ ન જોઈ સાહેબ, મારો સદગુરુ રાજી થાય, સંતો આશીર્વાદ આપે. ખાલી સંતોને આમંત્રણે આટલા મને પ્રેમ કરવા આવે, કારણ કે કોઈક મને પ્રેમ કરી રહ્યું છે, શિવરામદાસીનો કરિશ્મા નથી. મેરા મુજમે કુછ નહીં, જો કુછ હે સો તોર, તેરા તુજકો સોંપતે ક્યા લાગે હે મોર. ન ક્યા ન કર શકા, ન કરને જોગ શરીર, જો ક્યા સો સાહેબ ક્યા, હોત કબીર કબીર અસ્તુ. અને છેલ્લે શ્રી અનંત વિભૂષિત પરમ પૂજ્ય 1008 અર્ધનામ સાહેબ કબીર પંથાચાર્ય કાશીથી પધાર્યા છે, એમને હું આશીર્વાદ માટે વિનંતી કરું છું. હે સતગુરુ સુખદે જગદેક બંધુ, હે શાંતિદાંત ભગવન કરુણૈક સિંધુ, હે મુક્તિદાયક યતીન્દ્ર શિરોમણે,
मध्यपालय निजं शरणागतं ध्यानमूलं गुरुर्मूर्ति पूजामूलं गुरुः पदं मंत्रमूलं गुरुर्वाक्यं मोक्षमूलं गुरुः कृपा। इस पुनीत अवसर पर जहाँ सद्गुरु साहेब के चरणों के नीचे ये मंगलमय प्रसंग परम श्रद्धेय मुरारी बापू जी और सभी दूर दूर से आए गणमान्य महापुरुष महंत साहेब विद्वत समाज और सद्गुरु के अनन्य प्रेमी भक्त हंस जन भक्तिमती माताएं, आज का यह अवसर आनंद का तो है ही, साथ ही एक ऐसा साहस, एक ऐसा संगम जिसकी प्रतीक्षा समाज को सदियों से है, ऐसा एक अवतरण यहाँ साहेब के रूप में अवतरित हुआ और इसको पावन बनाने के लिए परम श्रद्धेय पूज्य मरारी बापू जी और महंत शिवराम साहेब ने जो यह अवसर दिया, इसका लाभ आप सबों को आज भी प्राप्त हो रहा है और पता नहीं सद्गुरु की कृपा रही तो जन्मों जन्मों तक जो हम यात्रा में आए हैं वह भी कृतार्थ हो जाए, ऐसा यह अवसर है। सद्गुरु साहेब की याद में, कबीर साहेब की याद में यहाँ हम आए हैं और पूज्य मुरारी बापू जी का सानिध्य भी है, राम कथा का माध्यम सबके लिए। सद्गुरु कबीर साहब ने इस दुनिया में अपने अनुभव की वाणी संसार के लोगों को दी, लेकिन थोड़ी सी पीड़ा तो आज भी होती है जब साहब की वाणियों को, साहब के उपदेशों को अच्छे ढंग से लोग समझ नहीं पाते और कैसी कैसी कथा कहानियाँ आज भी साहब के नाम से जोड़ दी जाती। जितने पद आज कबीर साहब के नाम से गाए जाते हैं, पद तो उनके होते हैं, नाम साहब का लगा दिया जाता है। साहब की महिमा जरूर है, लेकिन इससे साहब की कहीं ना कहीं से जब हम चूक कर बैठते हैं अपने विचारों में, अपने संकल्पों में, तो उसे साहब का नाम न दे। साहब की दृष्टि थी वह सर्वजन हिताय और सर्वजन सुखाय की दृष्टि थी, और इसलिए सद्गुरु को पहचानना बहुत मुश्किल है। कौन पहचानता है? ये भगवान राम को पहचानने वाले एक महापुरुष जो सामने दिख रहे हैं, उसी प्रकार से सद्गुरु कबीर साहब को पहचानने वाला कोई शिष्य होता है। विद्वान साहब को पहचान नहीं सकता। किसलिए साहब ने कहा, पोथी पढ़ पढ़ जगमुआ, पंडित भया न कोई ढाई, आखर प्रेम का पढ़े सो पंडित हो। कोई अनुरागी शिष्य होता है, वो सदगुरु को पहचानता है
और जो अनुरागी नहीं होता है वो साहब को नहीं पहचान सकता, क्योंकि साहब के पास पंडित भी आए, राजा भी आए, मौलवी भी आए, और सबने बरसात कर दी उनके विरोध की। थोड़ा मोड़ा विरोध नहीं किया, पता नहीं कितना विरोध, कितना विरोध। लेकिन सदगुरु करुणावान थे, दयावान थे, वो तो संसार को आत्मवत देखने के लिए आए थे, लेकिन किसी की फिक्र साहब ने नहीं की। वो जानते थे कि इनमें जितना सामर्थ्य है उतना ही यह बांट सकता है। आज संसार को बांटने के लिए सदगुरु साहेब के एक अंश भी यदि हम बांट देते हैं तो ये दुनिया इतना पवित्र हो जाए, इतना आनंदित हो जाए, इतना श्रेष्ठ हो जाए जिसकी हम कल्पना नहीं कर सकते। और आज इस पावन प्रसंग में जहां आप 9 दिन तक साहेब के इस चरणों के नीचे वो जो बापू जी से जिस कथा का रसपान आप करेंगे, बापू जी में मैं एक चीज विशेष रूप से देखता हूं। आप चाहे जैसे भी देखें, आप बापू जी के बहुत करीब रहते हैं, सैकड़ों बार आपको कथा सुनने को मिलता है, लेकिन मैंने एक चीज जो देखी है वो आज आपसे कही दूं कि बापू जी केवल कथा का रसपान नहीं कराते, वो मानवता को कथा के माध्यम से आकार देते हैं। और यदि आप उस आकार को ग्रहण करते हैं, आप में कुछ कथा के रस के माध्यम से आकार आ जाता है, तो ये परिवर्तन हो जाएगा। और यदि आकार नहीं होता, हम में आकार नहीं बन पाता, तो कथा कथा रह जाती। पत्थर जैसा कठोर वस्तु भी जल के बार बार तरंगित होने से, जल के बार बार स्पर्श करने से पत्थर में भी आकार हो जाता है। तो आप तो चेतन हैं, आप तो मानव हैं। और पूज्य बापू जी जिस विद्वत्ता के साथ, जिस आत्मबल के साथ जब आपको कथा का रसपान कराते हैं, और यदि आप में आकार नहीं होगा तो पत्थर और हम में कितना अंतर है आप जान सकते हैं। इसलिए हमें आकार ग्रहण करना है, हम आकार ग्रहण करें। और जब हम आकार ग्रहण करेंगे तो उन महापुरुषों का जो स्वप्न है, जिसके लिए सदगुरु कबीर साहब ने देश विदेश से हों फिरा, गली गली का ठौर ऐसा जीरा ना मिला, लेता फटक पछोड़। सदगुरु कहते हैं कि मैं देश विदेश गली गली इसलिए नहीं जाता था कि मेरे को कोई और काम नहीं था। बैठकर तो वो भी भजन कर सकते थे, नहीं कर सकते थे? जैसे हम भजन करने के लिए बैठ जाते हैं, बैठकर वो भी भजन कर सकते थे, लेकिन बैठकर भजन करने के लिए वो इस संसार में नहीं आए थे। संसार में आने का उद्देश्य था केवल वाणी से, एकमात्र वाणी से, एकमात्र उपदेश से सदगुरु ने हमारे मन के मैल को धोया है। और मन के मैल को सदगुरु ने अपने केवल वचनों से धोया, और उनके वचनों को, उपदेशों को सही अर्थों में जानना है, सही अर्थों में रसपान करना है, तो मैंने कहा कि एक शिष्य के वत ही उसका रसपान किया जा सकता है, और दूसरा उसका मार्ग नहीं। इसलिए आज के इस पुनीत अवसर पर आप इस मंगलमय प्रसंग में सभी सदगुरु के प्रेमी भक्तहंसजन सभी दूर दूर से आए, हम चाहेंगे और यह आशा करते हैं कि राम कथा के माध्यम से जो सदगुरु ने प्रेम इस संसार में दिया मानव मात्र को,
और सदगुरु की दृष्टि बहुत अद्भुत, बहुत अद्भुत। मैं साहब के उस बात को आपको बताऊं, इसलिए साहब की वाणी को समझना बहुत मुश्किल। साहब के वचन में आता है, आप उसको कठोर शब्दों में नहीं लेना, बुरा भी नहीं मानना। मैं उसे दो पंक्ति कहूं, साहब ने कहा, राम की कहे जगत गति पावे, खाड़ कहे मुख मीठा, पावक कहे पांव जो डाहे, जल कहे त्रिषा बुझाई, भोजन कहे भूख जो भागे, तो दुनिया तर जाई, नर के संग सुआ हरि बोले, हरि प्रताप न जाने, और जो कबहू उड़ जाए जंगल में, हरि सूरत नहीं आने। इतना को सुनकर आपको थोड़ा लगेगा कि साहब क्या बोल रहे हैं। नीचे के पंक्ति में साहब ने कहा, कहे कबीर एक राम बजे बिन बांधे जमपुर जासी। आप इसका अर्थ करना। और बापूजी से भी हम निवेदन पूर्वक आग्रह करेंगे कि सदगुरु कबीर साहब ने लोगों की जो दिलचस्पी थी, जो भाव थे, उसको किस रूप में प्रकट किया, और सदगुरु जैसे महापुरुष को ये पंक्ति कहने की क्यों जरूरत पड़ी, समाज की दृष्टि कहाँ थी, और सदगुरु समाज को कौन सी दृष्टि देना चाहते थे जिसके लिए सदगुरु ने यह पंक्ति कही, यह उपदेश कहे। इसलिए आज बड़ी प्रसन्नता है, बहुत आनंद का अवसर है कि सदगुरु के इस धाम में सद्देव मौरवी के महंत साहेब शिवराम दास जी साहेब ने जो ये प्रयत्न किया, ये संकल्प किया, और संकल्प से ही कुछ होता है, जिसमें संकल्प करने का साहस नहीं होता वो कुछ कर पाता नहीं है, और संकल्प करना पड़ता है, और संकल्प के प्रति समर्पित होना पड़ता है, और उदार भावना होनी चाहिए, हम में उदार भाव हो, हमारा संकल्प महान हो, तो इस संसार में हम अपना भी कल्याण कर सकते हैं, और हम केवल अपने कल्याण के लिए नहीं आए हैं, हम जिस रास्ते से चलते हैं उस रास्ते के लिए भी कल्याण के अंश छोड़ जाते हैं, कल्याण के तत्व छोड़ जाते हैं, और कल्याण के तत्व छोड़ देने वाले महापुरुष ही इस संसार में अजर और अमर हो जाते हैं, और इसी के लिए यह कथा का आयोजन, पूज्य बापू जी विद्वान महापुरुष हैं, आपको कई अर्थों में आकार देंगे, क्योंकि एक सदगुरु के लिए साहब ने कहा, गुरु धोबी सिस कापड़ा, साबुन सिरजन हार, और सुरत शिला पर धोइए निकसे ज्योति अफार। सदगुरु ने तो सुरत शिला पर, साहब कहते हैं अपनी सुरत रूपी शिला पर इस तन को धो, इस मन के मैल को धो, अपार ज्योति उसमें प्रकट होगी, मन का मैल धुल जाएगा तो अपार प्रकाश होगा उसमें। तो ये वाणी और ये सदगुरु के उपदेश, महापुरुषों के उपदेश, हमारी सुरति रूपी शिला पर एक ऐसा तत्व छोड़ जाएंगे जिससे कि हमारे मन विचार और संकल्प सब कुछ महान हो जाए, सब कुछ निर्मल हो जाए। इन्हीं शब्दों के साथ, इन्हीं शुभकामनाओं के साथ बोलो सदगुरु कबीर साहेब। हजूर साहेब ना आशीर्वाद बाद समग्र मोरबीनी प्रजानो जे प्रेम छे, उपस्थित सौ संतोना हृदयनो जे भाव छे, अने आ समग्र आयोजन में जे निमित्त बनेल छे एवा पूज्य शिवराम साहेबना आग्रह थी हूँ पूज्य बापू ने कथानो प्रारंभ करवाने माटे विनंती करूँ छूँ। पूज्य बापू
आइए हनुमंत विराजिए, कथा कहूँ मति अनुसार। प्रेम सहित गादी धरूं पधारिए पवन कुमार सिया वरचंद्र की रघु राम चंद्र की जय। पवन सुत हनुमान की जय। उमापति महादेव की जय। बोलो मनो जुवं मारुत तुल्य वेगं जिते वाता
सुतम शरणम प्रपद्ये श्री राम जय राम जय जय राम श्री राम बरनम
रघुवर विमल जस साहिब सियरा
साहिब साहिब सियरा साहिब सियरा लागत साहिब साहिब परिणाम
बाप सदगुरु कबीर साहेबनी अहेतु कृपा थी कबीर धाम मोरबीना आंगणे आज थी रामकथानो ज्यारे आरंभ थई रह्यो छे त्यारे सौ प्रथम सदगुरु कबीर साहेबनी निखिल ब्रह्मांडीय चेतना ने प्रणाम करीने आ मंगल प्रसंगे जेमनी आशीर्वादक उपस्थिति छे एवा परम पूज्य हुजूर साहेब ने प्रणाम करीने मंच पर विराजित मारा सौ पूज्य चरणों विद्वित क्षेत्रना आदरणीय महानुभावो आप सौ मारा भाई बहनों सौ ने व्यासपीठ थी मुरारी बापू ना प्रणाम अहीं कहवायु के घणा वर्षों पछी मोरबीमा कथानो योग बन्यो परम पूज्य शिवराम बापू साहेब अने पूजनीय माताजी एमनो आ कबीर संकल्प अपने त्यां तन्मय मन शिव संकल्प मस्तु पण आ संतनो कबीर संकल्प आजे आपना बधा माटे केटलो लाभदायी निवड़वा जाई रह्यो छे एकवीसमी सदी में आपणे बधा जीवी रह्या छीए त्यारे दरेक क्षेत्र में संशोधनों थवा जोईए एवू मारी व्यासपीठ कहती रही वर्षों पहला अमारे तलगाजरडा में रामजी मंदिर जे पुरानू हतु त्या एक नवनिर्मित रामजी मंदिर निर्माण थयु त्यारे हूँ जे परंपरा में छूँ ये अमारा सौ पूज्य चरणों की समाधिओ त्या हती હવે મંદિરમાં એ બધું સમાધિનું બધું આમ બંધ ન બેસે જેને પૂછીએ એ બધા જ વાંધા કાઢે કર્મકાંડી બ્રાહ્મણોથી લઈ અને જેને કર્મમાં જ્ઞાનમાં અને ભક્તિમાં કાંઈ ખબર ન પડે એવા કર્મ વિમોહિત લોકો બધા ના પાડે કે સમાધિઓને હલાવાય નહીં મેં કહ્યું જે થાય બધો અડિયો દડિયો મારા ઉપર અને અમે વર્ષો પહેલા સમાધિના એ ફૂલને એ ગુરુ રજને એક કળશમાં સ્થાપિત કરી અને એક જગ્યાએ સારી રીતે સ્થાપિત કરીને મંદિર બનાવ્યું અને હજી સુધી અમે બધા હાજર નિર્વા છીએ
हनुमान जी क्या बैठा था एने लई हूँ क्या बीजे मुक्की आयो। हनुमान बहु राजी थे, बहु खुश थे। जेने मैदान मा फावे एने मंदिर न होय बाप। मंदिर तो आपणी श्रद्धाना रूपो छे, बाकी आ बधा कबीरा खड़ा बाजार में आ मैदान ना महापुरुषो। એટલે બાપુને ત્યાં અવારનવાર મારે આવવાનું થાય, બાપુનો સ્નેહ ને પાછા કથા પ્રેમી, કોઈનો દ્રોહ ન કરે પણ વિદ્રોહ જરૂર કરે, અને કબીર સાહેબ જો પીટી પીટાઈ પરંપરાની સામે જો મશાલ હાથમાં લઈને ઊભા હોય તો 21મી સદીના સાધુઓએ પણ આ રીતે નીકળવું જ પડે। અમારે વાત થઈ આ વાડીમાં અવારનવાર હું આવું રોકાઉં, સુંદર મંદિરનું નિર્માણનો બાપુનો રમત રમતનો કબીર સંકલ્પ, અને પછી કેવું સુંદર, મને તો બાપુ બહુ ગયું। બાપુ હું આ કબીર સાહેબનું સ્વરૂપ જોઉં છું, આ મૂર્તિ નથી સ્વરૂપ છે, અને આપે યોગ્ય કહ્યું બાપુ। વૈષ્ણવ પરંપરામાં, વલ્લભીય પરંપરામાં, જગદગુરુ ભગવાન વલ્લભાચાર્યની પરંપરામાં ઠાકોરજીની જે સ્વરૂપ એને મૂર્તિ કહેવાની મનાઈ છે, અને એનો બહુ જ વલ્લભીય તર્ક બહુ સારો છે કે મૂર્તિ હોય તો એમાં પ્રાણ પ્રતિષ્ઠા કરવી પડે। અમારો સદગુરુ મૂર્તિ નથી, એ તો સ્વરૂપ છે, એમાં પ્રાણ હોય જ, એમાં ખાલી ભાવ ની સ્થાપના કરવાની હોય છે। કેવું સુંદર સ્વરૂપ છે આ, જરૂર બાપુની દ્રષ્ટિ મને પણ લાભ મળ્યો, એટલે હું પણ જયપુર ગયો અને મેં જોતા રહ્યા, પણ આજે જે દર્શન કર્યા બાપુ, અમારું પૂજ્ય અનંત શ્રી વિભૂષિત ભારતી બાપુ પણ બહુ જ ભાવથી કહેતા કે બાપુ કેવી સરસ મૂર્તિ। હું તમને પ્રાર્થના કરું, મારી આંખે જે કબીરને જોયા છે એ રીતે આ સ્વરૂપમાં, એના હોઠ તમે જોજો, હવે નિરાતે આ ભીડભાડ 9 દિવસ પૂરી થઈ જાય ને પછી આવતા રહેજો, અને કોઈ ન હોય ત્યારે કબીર સાહેબના હોઠ જોજો, એના હોઠમાં તમને સત્ય નામનો રણુકાર સંભળાય, અને સદગુરુના હોઠમાં સત્ય હોય જ બાપુ। આ સ્વરૂપ નો હાથની મુદ્રા, એ તો જ્ઞાન મુદ્રા છે અવશ્ય, પણ એના વક્ષસ્થલનું દર્શન કરીએ, હોઠમાં સત્ય, હૈયામાં પ્રેમ, અને આ સ્વરૂપની આંખો જોજો, એ આંખોમાં કરુણા સિવાય બીજું કંઈ નથી। આવું સુંદર સ્વરૂપ બિરાજ્યું કબીરધામમાં, અને બાપુનો બહુ જ પવિત્ર કબીર સંકલ્પ કે આ દિવસોમાં પરમ પૂજ્ય પ્રેમદાસજી બાપુ સાહેબ એમનો પણ દિવસ આવે છે, અને આ દિવસોમાં જ કથાની યોજના થાય, અને મારે તો મહાદેવ બાપુ અને કબીર બાપુ બે કહે એમ કરવાનું, રાજી થઈને કરવાનું। આ તિથિ લગભગ બધી કથાની તિથિ હું કાઢું, આ તિથિ આ બે જણાએ કાઢી છે, પણ હું બહુ રાજી થયો બાપ કે આ તિથિ લઈએ આપણે, એટલે મારા ઉપર દબાણ તો કરે જ નહીં પણ એક ભાવ, અને મને ખરેખર આનંદ થયો કે આ દિવસોમાં અહીં રામકથાનો આરંભ થઈ રહ્યો છે। હું વિચાર કરતો હતો કે કયો વિષય લઉં, અહીંયા આવ્યા સુધી તો કાંઈ મારું નક્કી નહીં, એ કયા હમણાં હમણાં કોઈ સબ વિષય લઈને બોલાતું હોય છે,
एक क्षण तो एवं थे भाई कथा प्रसंगों ज लीए ग्राम्य जनता है एनी साथ रामकथा एट्ले करशू लगभग थोड़ू थोड़ू पण आम नहींतर शू थे कि गामडा मणसों अमारे महुआ में कथा थी ने बापू नोरता में एट्ले कथा हिंदी में थी ए बधा लोग मणस नवरात्रि हिंदी में हूँ बोलो काठियावाड़ में हिंदी में बोलो एट्ले आ बनेली घटना बे त्रण जना गामडाना ये अमारे एक साधु नो जन अमारो काकाना दीकरा थाय प्रवीण उभो तो ने एने ओला कहे के बापू कथा तो बराबर करे पण हिंदी में बोले ने एटले कहीं समझातु नथी हिंदी में बोले एटले आम बैठा होइए पण हिंदी में बोले एटले कहीं एटले ओलाए कीधु के कथा हिंदी में छे पण बूंदी ने गांठिया तो गुजराती में छे ई क्या हिंदी में छे यार आपणे त्रण दिवस थी एक ज पंगत में खाई छे हाव गुजराती में छे एनी झपट बोलाव ने यार आ बने बने बिल्कुल आयो सत्य बिल्कुल कथा हिंदी में बूंदी ने गांठ एम अहीं कदाच तमने कहीं विषय विषय कहीं अघरो पड़े तो ई विषय अघरो हशे पण बूंदी ने गांठिया तो हाव सहला हशे એટલે આમ નક્કી નહોતું થતું પણ વળી મારી પાસે એક લિસ્ટ અમારે હરીશભાઈ મોકલ્યું કે રામચરિત માનસમાં સાહિબ શબ્દ કેટલી વાર છે સુસાહિબ શબ્દ કેટલી વાર છે વિનય પત્રિકામાં સાહેબ શબ્દ કેટલી વાર છે અને અહીંયા આવ્યા પછી મારી પાસે આ અહીંયા લિસ્ટ હતું તો મને એમ થયું કે સાહિબ શબ્દ લઈને મને મારા ગુરુની કૃપાથી જેટલા કબીર સાહેબ સમજાણા હશે એવી હું 9 દિવસ કબીર સાહેબની આરતી ઉતારવા આવ્યો અહીંયા અમારે લીંબડી બાપુ પછી અમદાવાદથી આપે અમારે સાહેબ અને સ્વયં પૂજની હુજૂર એમણે આમનામ કંઈક આડકતરો સંકેત કર્યો કે બાપુ કંઈક આમ કહે આના ઉપર કહે આના ઉપર કહે આપના આશીર્વાદથી હું કોશિશ કરીશ કે તમે રાજી થાવ એવું બોલું તમને કારણ કે કબીર સાહેબ આ કંઈ કબીર ધામમાં કથા કહેવા આવ્યો છું એટલા માટે મારે કોઈ અર્થવાદ કરવો નથી અતિશયોક્તિ કરીને કોઈ વખાણ કે પ્રશંસા કરવા હું નથી આવ્યો પણ વર્ષોથી મને સાંભળનારા કદાચ સમજી શક્યા હશે કે કબીર સાહેબ તરફ મારા આત્માનું કંઈક ખેંચાણ છે કબીર મને બહુ ગમે એટલા માટે કે એ મને બહુ નજીક પડે છે બહુ બહુ નજીક લાગે સાહેબ એ ભલે કાશીમાં રહ્યા હોય કે મગહરમાં નિર્વાણ લે પણ કબીર સાહેબ ખબર નહીં બહુ અને ગોસ્વામીજી ઉપર પણ કબીર સાહેબની અસર છે સાહેબ આ સાહેબ શબ્દ ક્યાંથી આવ્યો માનસમાં સાહેબ શબ્દ જે આખો આવ્યો છે એ એ એ સ્વીકારવું રહ્યું કે તુલસીને ગમ્યો સત્ય જ્યાંથી મળે એને સ્વીકારી લેવું જોઈએ એટલે ગોસ્વામીજી સાહેબ શબ્દ બોલે ત્યારે બહુ સારું લાગે એટલે આપણે આ 9 દિવસ કથામાં આમ બધા તમને કોઈ ચિંતા નહીં કરતા ગામડાના ભાઈ બહેનો આપણે કથાના પ્રસંગો પણ લેશું સંક્ષેપમાં અને એ રીતે કથાને લેશું પણ થોડું થોડું મારા સંતો રાજી થાય ને મારું પાકું થાય એટલા માટે માનસ સાહિબ કથાનું શીર્ષક રાખી અને 9 દિવસની કથા કે પછી આ માનસ સાહિબ શબ્દ આવે એટલે માનસની સાથે સીધા કબીર સાહેબનું સ્વરૂપ આપણને દેખાય મને બાપુ કોઈ પૂછતું હતું કે સમાધિ ફેરવાય આ બધા તમે શું ધંધા ઉપાડ્યા છે એવું મને કહ્યું કે ઉપાધિ ન ફેરવાય સમાધિ ફેરવાય ઉપાધિ ફેરવવા જઈએ તો કાંઈ ફેરવાતી નથી સાધુની સદગુરુની રજ તો
જ્યાં જ્યાં જશે ત્યાં દેશકાળ પ્રમાણે આપે બહુ સાહસ છે એ સમાધિઓ. મને એ સમાધિ પુરુષો બહુ બહુ રાજી જ હોય. હુજુરે આ બધા સંતો રાજી થયા હોય. મારી પાસે તો ગામડાના માણસો આવે, બધાને ખબર પડી ગઈ ને બાપુ બધું આમ તે આમ કરે એટલે આવે. અમારે હનુમાનજી વચ્ચે નડે છે, કેમ કરીએ? મેં કીધું તમને શંકા ન પડતી હોય ને પછી ખોટા ખોટો વહેમ ન જાય તો નડતા હનુમાનજીને સગવડવાળા હનુમાનજી કરી નખાય. એકવીસમી સદીને સાહસી સાધુની જરૂર છે, જે સાહસ કરી શકે અને વિવેકપૂર્ણ સાહસ. નહીતર સાહસમાં ખોટો ધુબકો મારવાની વાત નહીં. એકવીસમી સદીનો સાધુ એમ લાગે કે અહીંયા રોકાઈ જવાની જરૂર છે તો રોકાઈ જવો જોઈએ, અને એમ લાગે કે નહીં અહીંથી આગળ નીકળવાની જરૂર છે ત્યારે સંશોધન કરતો. કબીર સાહેબે પૂરી જીવન એનું આખું દર્શન તમે જુઓ, કેટલી મોટી પરંપરાઓની સામે આ મહાપુરુષનો એક અદ્ભુત અનુભૂત અને અવધૂત વિચાર જે કબીર સાહેબે મૂક્યો. વિવેક છોડીને નહીં, વિવેકપૂર. બહુ સારું લાગી રહ્યું છે સાહેબ. આમ તો કથામાં હું સાહેબ સાહેબ બોલ્યા કરું, તમને ખબર છે આવા બધા શબ્દો હું બોલ્યા કરું સાહેબ સાહેબ. હમણાં જ હુજુર બોલ્યા કે ઢાઈ આખર પ્રેમ કા પઢે સો પંડિત હો. આખી દુનિયા પ્રેમની ચર્ચા કરે છે, આજે કબીર સાહેબે તો પળપળ પ્રેમ કરવાની વાત યુગો સદીઓ પહેલા વાત કરી. તો એવા એક સાહેબનું સ્વરૂપ સ્થૂળ રૂપે અહીંયા વિરાજે છે. રામકથાના આધારે, રામકથાના માધ્યમથી, એની સાથે સાથે કબીર સાહેબનું સૂક્ષ્મ સ્વરૂપ પણ સમજવાનો હું તમે વિનમ્ર પ્રયાસ કરીશું કે એની સૂક્ષ્મ વિચારધારા આપણને જેટલી સમજાય. હવે કબીર સાહેબ વિશે આપ જેટલું કહી શકો અથવા તો આ સાધનામાં જેણે વર્ષો આપ્યા છે એ જેટલું કહી શકે એવું તો મારું ગજું નહીં, પણ મને એનો આનંદ છે કે આપ સૌને મારા ઉપર વાત્સલ્ય છે, મારા તરફ આપની લાગણી છે, એટલે આપ મને એવું કહો અને મને બોલવાનું બળ મળે. તો માનસ સાહિબ રામકથા આજથી શરૂ થાય છે. રામચરિત માનસ વિશે તો આપ સૌ જાણો જ છો, સાત સોપાનનો આ ગ્રંથ, અને સાતેય સોપાનમાં ગુરુ મહિમા સાહેબ. હા, કોઈ ને કોઈ સંદર્ભમાં સાતેય કાંડમાં તમને ગુરુ મહિમા પ્રાપ્ત થશે એવો આ ગ્રંથ રામચરિતમાનસ. અને આમેય તુલસી ને કબીર એક જ નગરમાં રહ્યા, કાશીમાં, અને બંને એ પંડિતોના પ્રહારો સહન કર્યા, મુશ્કેલીઓ સહન કરી એક જ નગરમાં. મેં ઓર મેરા યાર એક બસ્તી મેં બસતે હૈ લેકિન કિસ્મત કા ખેલ દેખો દર્શન કો તરસતે હૈ. મેં ઓર મેરા યાર એક બસ્તી મેં બસતે હૈ લેકિન કિસ્મત કા ખેલ દેખો દર્શન કો. એક દૂસરે કે દર્શન કે લીએ તૃષાતુર રહે. જ્યાંથી સત્ય મળ્યું ત્યાંથી સ્વીકારવાની. ઘણા લોકો એવી પણ કોશિશ કરી લઈ કે આ બેને બધાડીએ, કે આમાં દર્શનોનો મેળ નથી ખાતો ને આમાં આમ છે ને આવું છે ને એવું બધું ચાલ્યું. કારણ કે બંને જણા પંડિતોથી આમ જુદી રીતે ચાલે, પણ મને કહેતા જરાય પહેલું નથી કે કબીર સાહેબની અમુક વાતો જરૂર
તુલસીના માનસમાં પ્રવેશી છે અને એના આધારે આપણે કબીર સાહેબના સ્વરૂપની આરતી ઉતારીશું. તો બાપ, રામચરિત માનસના 700 પાન એનું જે ગ્રંથ રૂપ છે આપ સૌ જાણો છો. બાલકાંડના આરંભમાં ગોસ્વામીજીએ 7 મંત્રોથી મંગલાચરણ કર્યું, આપ પરિચિત છો. વર્ણાનામ અર્થ સંઘાનામ રસાનાં છંદસામપિ મંગલાનાં ચ કર્તારૌ વંદે વાણી વિનાયકૌ ભવાની શંકરૌ વંદે શ્રદ્ધા વિશ્વાસ રૂપિણૌ. 7 મંત્રોમાં જે પૂરી મહિમાનું ગાન કર્યું અને પછી જેમ કબીર સાહેબ સાધુકડી ભાષામાં બોલે, તડ ને ફળ આવે, એમ ગોસ્વામીજી પણ તુરંત સંસ્કૃત વાંગ્મયને પ્રણામ કરીને એને બહુ જ સન્માન આપીને સીધા લોકબોલીમાં ઉતર્યા. ગ્રામ્ય ગીરામાં આખું શાસ્ત્ર ઉતારે છે, આપ સૌ જાણો છો. તેથી એમણે સંસ્કૃતના 7 મંત્રોમાં મંગલાચરણ કર્યા પછી 5 સોરઠામાં રામકથામાં પંચદેવોની વંદના કરી. જો સુમિરત સિદ્ધિ હોય ગણનાયક કરિબર વદન કરહું અનુગ્રહ સોય બુદ્ધિરાશિ શુભગુણ સદન ગણેશ. મૂક હોય બાચાલ પંગુ ચઢે ગિરિબર ગહન જાસુ કૃપા સુદયાલ દ્રવ સકલ કલિમલ દહન. નીલ સરો રૂહ શ્યામ તરુણ અરુણ બારિજ નયન કરહુ સુમમ ઉર્ધામ સદા ક્ષીર સાગર શયન. કુંદ ઇન્દુ સમદેહ ઉમા રમણ કરુણા અયન જાહિ દીન પર નેહ કરહુ કૃપા મર્દન મયન. બંદઉ ગુરુપદ કંજ કૃપા સિંધુ નર રૂપ હરી મહામોહ તમ પુંજ જાસુ વચન રવિ કર નિકર. 5 સોરઠામાં બિલકુલ ગ્રામ્ય ગીરામાં લોકભોગ્ય ભાષામાં તુલસી આખું શાસ્ત્ર ઉતારે છે, આપ સૌ પરિચિત છો. અને 5 સોરઠામાં પૂરો શંકર મત, જગદગુરુ ભગવાન આદિ શંકર શંકરાચાર્ય ભગવાન એમનો પૂરો સનાતન ધર્માવલંબીઓએ 5 દેવો તરફ પોતાની નિષ્ઠા રાખવી જોઈએ એ વાત જે ભગવાન શંકરાચાર્યે કહી એ ગોસ્વામીજીએ સ્વીકારી. ગણેશ, દુર્ગા, શિવ, વિષ્ણુ ભગવાન અને સૂર્ય આ 5 સોરઠામાં આ 5ની વાત તુલસીએ સ્વીકારી. કથાનો આરંભ રામચરિતમાનસનું પહેલું પ્રકરણ જ્યાં શરૂ થાય છે ત્યાં સૌથી પહેલી વંદના પ્રાકૃત ભાષામાં ગુરુથી શરૂ થઈ છે અને ગુરુ વંદનાથી આ ગ્રંથનો આરંભ થાય છે. મેં કહ્યું તેમ માનસના 7 સોપાનમાં કોઈ ને કોઈ સંદર્ભમાં ગુરુનું દર્શન તુલસીએ કરાવ્યું છે. આવો આપણે ગોસ્વામીજીની આ ગુરુ વંદનાનો સંક્ષિપ્ત પાઠ કરીએ. પદુમ પરાગા સુરુચિ સુવાસ સરસ અનુરાગા અમિય મુરીમય ચૂરન જાનુ સમન સકલ ભવ તુજ પરિવાર સુપ્રીત સંભૂતન વિમલ વિભૂતિ મંજુલ મોર જનમન મંજુ મુકુર મલ હર કિયે તિલક શ્રી ગુરુ પદ નખ સુમિરત દિવ્ય
कलन मोहतम सो सप्रकाशु बड़े भाग गुप्त प्रगट जन जथा सुअंजन आदि दृग साधक सिद्ध सुजान कौतुक देखत शैल बन गुरुपद रज मृदु नयनीय दृग दोष विभंजन ते करी विमल विवेक विलोचन वर्णव राम चरित भव मोचन बंद तो पहलू प्रकरण रामचरितमानस नु गुरु वंदना जेने मारी व्यासपीठ मानस गुरु गीता कहा करे। गुरु वंदना गोस्वामी जीए करी। गुरु चरण ने कमल कहू अने एनी रज एक कमलनी पराग बंदव गुरु पद कंज कृपा सिंह महामोह तम पुंज जासु बचन रवि कर। गुरु ना चरण कमल एनी वंदना करू। घनी वक्त चर्चा थई गुरु ना चरण ने कमल कही ने तुलसी एम कहवा मांगे छे के ए सद्गुरु छे जेनु आचरण कमळनी जेम असंग होय होय आपणी साथे फरे आपणी साथे पण छताय बहु सूक्ष्म दर्शन करिए तो एम लागे के नहीं असंग छे। जेम कमळ असंगतानुं प्रतीक छे एम सदगुरु नु आचरण सदगुरु ना चरण एक कमल अने कबीर साहब तो स्वरूप ज कमल मा आखु आखु समग्र विग्रह कमल रूप छे। साहेब जब राम माटे कहवाय नव कंज कबीर साहब ने पूरेपूरु आ विनय पत्रिका नु पद लागू पड़े। साहेब हूँ एक वक्त वच्चे कहीश तमने के कबीर साहेब मा तुलसी नु आखू पद क्या तुलसी अने कबीर नो काल भले थोड़ो अंतर होय पर दर्शन तो चैतसिक अवस्था में थतुं होय। साहेब ये कई बीजी रीते थोड़ू थाय कबीर साहेब ने आपणे कमल मां जे प्रगट थयेला जोया ये घटना तो घटी ज पण एक घटना नो बहु महिमा थवो जोईए। साहेब
કે શું કહેવા માંગે છે આ ઘટના. કાશીનું લહેર તારા ત્યાં સદગુરુ ભગવાનનું આ રીતનું પ્રાગટ્ય, આખું વિનયનું પદ કબીર સાહેબને લાગુ પડે છે. મૂલવતા જાઓ એક એક પંક્તિ, અને વચ્ચે હું ક્યાંક કોઈ સંદર્ભમાં લઈશ, ભૂલી જાઉં તો યાદ કરાવજો. સદગુરુના ચરણ કમલ છે એ અસંગતાનું પ્રતીક છે. બંદવ ગુરુપદ કંજ કૃપા સિંધુ એ કરુણાનો સાગર છે, ભલે મનુષ્યના રૂપમાં હોય પણ છે સાક્ષાત હરિ, નરરૂપ હરિ. સદગુરુ હોય તો મનુષ્યના રૂપમાં, પણ આપણી શ્રદ્ધા જગત, આપણી નિષ્ઠા એને આપણે મનુષ્ય નથી માનતા, એને હરિરૂપે આપણે નિહાળીએ છીએ. મહામોહ તમ પુંજ, મોહરૂપી ઘના અંધકારને જેના વચનો અંધકારથી આપણને જાસુ વચન રવિ કર્ણિક સૂર્યની કિરણ છે. ઘણા લોકો એવું કહે કે ભાઈ ગુરુની શું, બુદ્ધ ભગવાને ગુરુ નથી કર્યા, બુદ્ધ ભગવાન તો પરમાત્મામાં આત્મામાં નહોતા માનતા, કોઈ ગુરુ નહીં, એવી વાતો આવે. અને પછી એ પરંપરામાં ઘણા વિદ્વાનો મહાપુરુષો ચિંતકો પણ એવું કહે કે ભાઈ ગુરુની જરૂર નથી, સીધા અપદીપો ભવ. એ તો સૌ સૌના વિચારો છે, સૌ સૌની એ સ્વતંત્રતા છે, આપણે એમાં નથી જવું. પણ હું વ્યક્તિગત દ્રષ્ટિથી મારાથી શરૂ કરું તો મને તો ગુરુ વગર ફાવે જ નહીં સાહેબ. આ જે કાંઈ છે એ ગુરુ કૃપા સિવાય કંઈ નથી સાહેબ. હું બહુ અમારા સંતોની હાલતા ચાલતા તીર્થોની હાજરીમાં કહું છું. મુરારી બાપુના જીવનમાંથી એના સદગુરુને હટાવો તો વાત પૂરી થઈ ગઈ સાહેબ, ખતમ. બાદશાહ ઝફરનો એક શેર છે, મુજકો સૂલી પર ક્યા ચઢાઓ, મેરે હાથો સે કલમ છીન લો મર જાઉંગા. સદગુરુ નિષ્ઠ વ્યક્તિમાંથી સદગુરુને તમે બાદ કરો, માણસ ખાલી થઈ જાય. એટલે જે લોકો એમ કહેતા હોય કે આ બધું વાયા વાયા જવાની જરૂર નથી, ડાયરેક્ટ જાઓ, અપદીપો ભવ બહુ સારો શબ્દ છે, મને પણ બહુ ગમે છે, હું પણ એના ઉપર બોલ બોલ કર્યા કરું. પણ આપણો આપણા દીવો આપણે જ બનીએ, આપણા જ પ્રકાશમાં આપણે ચાલીએ, પણ એ મીણબત્તીને કોઈક પ્રગટાવનારો એક વખત જોઈએ, પછી ભલે આપણે આપણી મીણબત્તી પકડીને દોડ્યા. અને એમને મેં દોડ્યા તો ઓલાઈ જાય છે વારંવાર સાહેબ. ગુરુ તો પાછો ચીમની બનીને સાથે સાથે ચાલતો. ફાનુસ બન કે જિસકી હિફાઝત હવા કરે, વો શમ્મા ક્યા બુજે જિસે રોશન ખુદા કરે. ચીમની ભી વો કવચ અભેદ બિપ્ર ગુરુ પૂજા, એ સમ વિજય ઉપાય ને દૂજા. મારું માનસ કહે, રામચરિત માનસ દીવો પ્રગટાવનારો તો કોઈ હશે ને સાહેબ. કોઈ ગુરુ જોઈએ સાહેબ, કોઈની વાતોમાં આવીને ખોટી ખોટી ફેંકા ફેંક ન કરશું. અને ગુરુ માટે કેવા શબ્દો લોકો વાપરે છે, કીધો એજન્ટ છે ને આમ છે ને તેમ છે ને એવું નહીં. જેને આપણે સદગુરુ કહીએ છીએ સાહેબ, એ તો હરી છે, હરી છે સાહેબ.
મને એક અમારા કથાકાર કહેતા હતા કે બાપુ, હિરણ્યકશિપુને મારવા માટે નૃસિંહ ભગવાન આવ્યા. વૈશાખ શુક્લ ચૌદશ વિશાલ રવિ હોત અસ્ત ગત સંધિકાલ. વૈશાખ શુક્લ ચૌદશને દિવસે ભગવાન નૃસિંહ પ્રગટ્યા અને હિરણ્યકશિપુને આમ ચીર્યો અને એ જે આખી કથા આપ જાણો છો. પછી ક્રોધ ઉતરતો નહોતો અને બધા દેવતાઓ થાકી ગયા, ભગવાન એકદમ ગુસ્સામાં. પછી પ્રહલાદ પોતે આવ્યા, પછી પ્રહલાદે નૃસિંહ ભગવાનનું નક્ષિક દર્શન કર્યું ત્યારે એની દ્રષ્ટિ ચરણ ઉપર રહી પ્રહલાદની. એટલે એ વખતે જે નજીક હશે, ક્રોધ તો શાંત થઈ ગયો ઠાકોરજીનો ભગવાનનો, પણ પ્રહલાદને પૂછે છે કે તમે ચરણ સામે શું જુઓ છો? કે ભાઈ, આ અર્ધા મનુષ્ય અર્ધા પશુ, આ બધું વિકરાળ સ્વરૂપ છે, પણ આ ચરણ જે હું જોઉં છું એ તો નારદજીના છે. કારણ કે પ્રહલાદના ગુરુ નારદ છે. કોઈ પણ ગુરુનિષ્ઠ ને ઈશ્વરના સ્વરૂપમાં પણ ચરણમાં તો એનો સદગુરુ જ દેખાય છે. એટલા માટે બંદવ ગુરુપદ પદુમ પરાગા, આપણે ત્યાં હંમેશા ચરણ ની જ. પાદયો સ્તવ જાયતે શ્રીમદ ભાગવતકાર પણ કહે, અમને તમારા ચરણમાં જન્મ, આપણે હંમેશા ચરણમાં જ માંગણી કરી છે. કારણ કે ચરણ ગતિનું પ્રતીક છે. સદગુરુનું ચરણ એ ગતિનું બંધિયાર ન હોય, બંધિયાર હોય સદગુરુ નહીં, ધર્મગુરુ કદાચ હોઈ શકે, સદગુરુ ન હોય. બંધિયાર કેમ હોય? એ તો વહેતો ચરે વેતી. જા સુવચન રવિ કર નિકર. આપણા જીવનના અંધારો અંધારા સદગુરુના વચન સિવાય ક્યાં? આપણે કાંઈ શાસ્ત્રો બહુ વાંચી શકતા નથી, વાંચીએ તો કાંઈ સમજી શકતા નથી, અને સમજીને ક્યાંક કરીએ તો ખોટા અર્થો કરી બેસીએ છીએ, કાંઈક ને બદલે કાંઈક સમાજના મગજમાં ભરાવીએ છીએ. આપણે તો એક જ કે સદગુરુનું એક સત વચન બસ. જાસુ વચન રવિ કર નિકર. કઈ મુદ્દતો સે અંધેરે મેં સફર જારી હૈ. હમ સબકી સંતો કો છોડકર, કઈ જન્મ જન્મ સે કઈ મુદ્દતો સે અંધેરે મેં સફર જારી હૈ. હમ સબ મુદ્દતો સે અંધેરે મેં ભવ નિશા મેં જા રહે. પુનરપી જનનમ પુનરપી મરણમ ઇસ ન્યાય સે. કઈ મુદ્દતો સે અંધેરે મેં સફર જારી હૈ. રોશની પુકારેગી તો ઠહેર જાઉંગા. કોઈ મારો સદગુરુ અજવાળું લઈને આવશે તે દિવસે હું ઉભો રહીશ. બાકી તો અંધારા પીવા નીકળ્યા છીએ. કઈ મુદ્દ તો છે અંધેરે સફર જારી હૈ, લેકિન રોશની પર કબીર ક્યાં હૈ? રોશની હૈ, જ્યોત હૈ. ક્યાં હૈ સાહેબ? એક પ્રકાશ. જા સુવચન રવિ કર નિકર. કોઈ સદગુરુ પુકારે મને, ઠહેર જાઉંગા. જા સુવચન રવિ કર નિકર. ગુરુનિષ્ઠ તુલસીએ ગુરુના ચરણમાં પોતાની નિષ્ઠા સમર્પિત કરી. આપણા જેવા માટે, આપણા જેવા માટે એટલે મારા જેવા માટે ગુરુ જોઈએ જ. ને તમારામાંથી કોઈ સીધા પહોંચી જાય ને તો મને વાંધો નથી, પણ મારું એટલું કામ કરજો કે ન્યા જઈને એટલું ત્યાં પહોંચી જાઓ તો ન્યા જે હોય એને એમ કહેજો કે મોરારી બાપુને સદગુરુમાં નિષ્ઠા વધે એવું કરજો. એવું કરજો, આટલું અમારું કામ કરજો. તમે જાજો સાહેબ. કોઈ જાતા નથી, બડી બડી બાતે હૈ. દો ગાડી વેકરા મંગવાયા ઓર ડાંડિયા રાસ લિયા બાકી સીતારામ. અમારે અમારે શું થયું, એક ભાઈ બનેલી વાત કહેતા હો તો કહું કહું તો જુઓ તમે. હવે અમારે એક સ્નેહી, એને એક મહાન, બહુ સહી મેં કોઈ ઓલા રૂપમાં નથી કહેતો, ખરેખર એમણે પૂછ્યું એક ધર્મક્ષેત્રની એક મહિમાવંત વ્યક્તિએ
કે તમારા જે આ મુરારી બાપુ છે એના ગુરુ શું કરતા અને આ મુરારી બાપુ શું કરે? એટલે બોલાઈ કીધું, ભાઈ એમાં અમને કાંઈ ન ખબર પડે, તમે શું કહેવા માગો? તો કે અમારા ગુરુ તો આટલી મોટી ઉંમરના છે, એટલે શતકો. અને ખાલી હવા જ ખાય છે, એટલે હશે. એમાં આમાં જરાય હસવા જેવું છે જ નહીં. આવું બની શકે? આપણે આપણે ક્યાંક અપરાધ ન કરી બેસીએ? આ આ અહીંયા બધું જ થઈ શકે ભાઈ. સિદ્ધિવાળા મહાપુરુષો શું ન કરે સાહેબ, શું ન કરી શકે? હવે એણે શું કર્યું કે એણે, હવે આપણે તો કોઈ કાંઈ ગુરુ એ નહીં કાંઈ લેવા, સાચા ચેલા બનીએ તો બસ. હવે એણે મારી યારે આ બધું જોડ્યું અને ઓલાભાઈને પૂછ્યું કે એ તો અમારે હવા જ ખાય છે, તમારા મુરારી બા અને એ તો આખો દિવસ ગુફામાં રહે, રાતે બહાર આવે. તમારા બાપુ, એણે એમ કીધું, અમારો બાપુ આખો દિવસ બહાર રહે, ફરતા હોય આટા મારતા બધાને, અરે બાત રાતે હોય છે એમ કે. તો કે પણ હવા ખાય એટલે બોલાય, બહુ સરસ કીધું કે ભાઈ એ તો મને ખબર નહીં, પણ અમારે તમે બેઠો હોય, અમારે મુરારી બાપુ ગાંઠિયા ખાય, તો આ નટુભાઈ સાક્ષી છે, બધા સાક્ષી છે, અને મને આ ગાડી લઈને જે લેવા આવ્યા હતા એ સાક્ષી છે. મને એક ક્ષણ થયો આજ કે એ જે લેવા આવ્યા હતા એ નવા નવા હશે ને એની ક્યાંક શ્રદ્ધાને ઓલું થશે કે આ તો બાપુ તો ગાંઠિયા ખાય, ગંગાજળના ગાંઠિયા કરીને અમારો ઓલો જયસુખ રસ્તામાં ઉભેલો અમરેલીમાં, ગંગાજળના બનેલા, અને એણે તરત જ ગાડી ઊભી રાખી ને બાપુ ગંગાજળના. એક બાજુ એનો ભાવ, બીજી બાજુ કોકને કંઈક વેમ ન પડે એ મારે જોવાનું. પણ ભૂખે ભજન નો હોય ગોપાલા, સહજ જીવો. મહાપુરુષોની ગતિ અલૌકિક હોય એ કેમ હોય, આપણે આપણે શું જાણીએ, એમાં શું સમજી શકીએ આપણે? તો બાપ સદગુરુમાં નિષ્ઠા વધે, મુક્તિ ઈશ્વર પાસે ન માંગું, મુક્તિ તો જોતી જ નથી આપણે, બસ કહો સદગુરુમાં ભરોસો વધે. કહ્યું ને અહીંયા, મેં તો હું વિશ્વાસ મે નકાબા કૈલાસ મે. કેટલા કેટલા નિષેધો ઊભા કર્યા સાહેબ, અને છેવટે કેવી પ્રસ્થાપના. કાશીમાં એમ કહેવાનું કે કાશીમાં ઈશ્વર નથી, હવે જ્યાં તો વિશ્વનાથ બેઠો છે કાશીમાં નથી, પણ પાછું કેટલું સરસ કબીર સાહેબનું દર્શન કે મેં તો હું વિશ્વાસમાં, કેમકે વિશ્વાસ ભગવાન શંકરો વંદે શ્રદ્ધા વિશ્વાસ, એ પોતે વિશ્વાસનું ઘનીભૂત સ્વરૂપ છે શિવ. એટલે જે મહાપુરુષો અથવા તો જે સાધકો ગુરુ વગર પહોંચી શકતા હોય તો જરૂર સવાલ જ નથી, પણ આપણા જેવાને તો મને એમ લાગે છે કોઈ. અને તેથી કબીર સાહેબે સદગુરુનો બહુ મહિમા કર્યો, સો ગુરુ સત્ય કહાવે, એટલું અદ્ભુત પદ છે સાહેબ, એટલું ક્રાંતિકારી પદ છે સાહેબનું કે કોણ સદગુરુ, સાચો સદગુરુ કોણ, એની જે અદ્ભુત અનુભૂત અને સટીક તમામ દેશકાળને અડીને ચાલે એવી વ્યાખ્યા. સૂત્ર અને વ્યક્તિ કાળની પરીક્ષામાં પાસ થવા જોઈએ એ જ ટકે. કાળની પરીક્ષામાં જે સૂત્ર પાસ ન થાય અને જે વ્યક્તિ પાસ ન થાય એ બધા ફેંકાઈ જાય. 600 કેટલા કેટલા વર્ષો થયા આ આ મહાપુરુષોને એક સ્થૂળ રૂપમાં, બાકી તો એનો આદિ અંત કહું જાસુ ન પાવા, પણ બધા કાળની પરીક્ષામાં પાસ થયા છે. કાળ કંઈ કરી શકે? કબીર સાહેબનું એ મને બહુ પ્રિય પદ છે કે આપણા હેમંતે ગાયું, હા, હરી મરે તો હું મરું, હું શું કામ મરું, હા, કારણ કે મને કોઈ જીવાડવા વાળો મળી ગયો છે. આ કેટલી મોટી ક્રાંતિ છે સાહેબ. તો બાપ, તુલસીજીએ પહેલું પ્રકરણ ગુરુવંદનાનું ગુરુવંદના કરી છે, તેહી કરી કે વિમલ વિવેક બિલોચન બરનઉ રામ ચરિત ભવ મોચન.
સદગુરુની ચરણ ધૂલથી મારા નેત્રોને દ્રઘ વિવેક આપીને વિવેક દ્રષ્ટિ પ્રાપ્ત કરીને હવે હું રામકથા વર્ણવા જઈ રહ્યો છું. આવી એક પૂર્વ શરત તુલસીએ મૂકી છે, જેની આંખ ગુરુની ચરણ રજથી પવિત્ર ન થાય એ રામચરિત માણસનું વર્ણન કેમ કરી શકે. નેણ બરાબર નહીં એના વેણ બરાબર ન હોય, એટલે પહેલાં નેણની શુદ્ધિ પછી વેણની શુદ્ધિ. તે કરી બિમલ વિવેક બિલોચન નેણ અને બરનવ રામચરિત ભવ મોચન વેણ. નેણ અને વેણનો જુગપદ એક સથવારો સાથે ચાલતો. તો ગુરુચરણ ધૂળથી દ્રષ્ટિને વિવેકમય બનાવી અને દ્રષ્ટિ જ્યારે વિવેકમય થાય પછી માણસ કોની નિંદા કરે, બધું જ વંદન કરવા જેવું લાગે. અને આપ જાણો છો તુલસીજીએ સૌની વંદના શરૂ કરી. તુલસીને બધા જ વંદનીય લાગ્યા, એમાં રાક્ષસો પણ આવી ગયા. બંદાવ કિન્નર રજનીચર, રાક્ષસો કિન્નરો તમામની વંદના, કારણ કે પછી મજબૂરી છે, બાધ્યતા છે. આંખ ગુરુની કૃપાથી પવિત્ર થાય, વિવેક દ્રષ્ટિ આવે પછી આપણે કોઈની નિંદા કરી શકીએ જ નહીં. અને નિંદા કરતા હોઈએ તો સમજવાનું કે વિવેક દ્રષ્ટિ આવી નથી, એ સીધું પ્રમાણ. એટલે તુલસીએ બધી આખું વંદના પ્રકરણ લખ્યું અને છેલ્લે સિય રામમય સબ જગ જાની કરું પ્રણામ જોડી જુદ પૂરું જગત ઈશ્વરમય છે, રામમય છે, બ્રહ્મમય છે એમ માનીને તુલસીએ બધાને પ્રણામ કર્યા. અને વંદના પ્રકરણમાં પછી અયોધ્યાને પ્રણામ કરે, મહારાજ દશરથજીને પ્રણામ કરે, માતા કૌશલ્યાદિ માતાઓને પ્રણામ કરે, જનકરાજને પ્રણામ કરે, ચારે ભાઈઓને ભરત લક્ષ્મણ શત્રુઘ્નની વંદના કરે અને પછી વચ્ચે શ્રી હનુમાનજી મહારાજની વંદના કરે. હનુમાનજી એક અદ્ભુત સદગુરુનું સ્વરૂપ છે અને તેથી હનુમાનજીની વંદના તુલસીદાસજીએ રામચરિત માનસમાં રાજપરિવારની વંદના ચાલતી હતી એમાં હનુમાનજીની વંદના વચ્ચે રાખી છે. આવો એનું સ્મરણ કરીએ. મહાવીર બિનવ હનુમાન રામ જાસુ જસ આપ પ્રણવ પવન કુમાર ખલબન પાવક જ્ઞાન ઘન જાસુ હૃદય આગા બસ રામ સર. શ્રી હનુમાનજી મહાવીર છે. આપણે તો આ વ્યાખ્યા બહુ સમયથી ચાલી રહી છે કે શસ્ત્ર લઈ અને બીજા ઉપર જીત મેળવે એ વીર કહેવાય, પણ વગર શસ્ત્રે બીજા ઉપર જીત મેળવે એ મહાવીર કહેવાય. હનુમાન મહાવીર છે. તુલસીદાસજીના અન્ય ગ્રંથોમાં જોતા એવું લાગે છે કે હનુમાનજી જ્યારે યુદ્ધ કરે છે ત્યારે કોઈ હથિયાર લેતા નથી. કોઈ પહાડ એના સામે ફેંકે તો એ જ પહાડ લઈને એના ઉપર ફેંકે, કોઈ હાથી ફેંકે તો એ જ હાથી, પોતાનું કોઈ શસ્ત્ર નહીં. સાહેબ વગર શસ્ત્રે વિજયી બને એ મહાવીર છે. હનુમાનજી મહાવીર છે એમની તુલસીએ વંદના કરી. હું પણ કથામાં કહ્યા કરું કે હનુમાનજીનો આશ્રય કરવો, કારણ કે એ પવન તત્વ છે, પ્રાણ તત્વ છે. પ્રાણ તત્વ સિવાય તો કંઈ ચાલવાનું સાધના પણ નહીં થઈ શકે. એટલે હનુમાનજી તો કોઈ પણ સાધના પદ્ધતિમાં આપણે સ્વીકારીએ ન સ્વીકારીએ બીજા રૂપે સ્વીકારો, બાકી અનિવાર્ય તત્વ છે હનુમંત તત્વ, કારણ કે પ્રાણ તત્વ છે, પવન છે, એ વગર તો શક્ય જ નથી. તો હનુમાનજીનો આશ્રય નિષ્ઠા હોય તો રાખો. બસ
ब्रह्म ने सिद्ध करवा माटे अनुमान काम न आवे, हनुमान ज काम आवे। अनुमानो कोई दिवस काम नहीं आता, हनुमान ज काम आवे। ईज एक मोटा मोटू तुमरे भजन राम को पावे, जन्म जन्म की दुख बिसरावे। तो हनुमंत तत्व एक आखू कई जुदू तत्व है साहेब। અને હમણાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના વિદ્યાર્થીઓના કાર્યક્રમમાં બોલતો હતો તો એક પ્રશ્ન, બૌદ્ધિક સભા હતી રાતે, તો એક પ્રશ્ન આવ્યો કે બધા એમ કહે છે બાપુ તમને હનુમાનજીનો સાક્ષાત્કાર થયો અને તમને એના દર્શન ત્યાં, એનું તમારે શું કહેવાનું છે? બધા બૌદ્ધિકો, આખું ક્રીમ ભેગું થયું હતું. મેં પૂછી લે પછી મેં કીધું ભાઈ આ બધી જ ભ્રાંતિ છે, મને કાંઈ હનુમાનજીનો સાક્ષાત્કાર કે મને કાંઈ દર્શન કે નહીં, મને એટલી ખબર છે કે હું હનુમાનજી વડે જીવું છું, કારણ કે એ પ્રાણ તત્વ છે, શ્વાસો શ્વાસમાં એ જ ચાલે છે, બહાર આવે અંદર જાય, કૂદતા બીજો કોણ મારે, હનુમાન જ છે, એમાં કંઈ એ જે આવું આપણને કંઈ તમને કહી દો, હાવ ગામડાથી બધાને કહી, આપણને કંઈ એવું કંઈ દર્શન બર્શન નથી થયું, ઘણા લોકો માને બાપુને હનુમાનજીના દર્શન થયા, તમને થાય, મને શું કામ થાય, મારે નથી કાંઈ દર્શન કરવા, હું એને અનુભવું છું, મહેસૂસ કર સકોગે મુજે છું ન પાવોગે, હનુમાનનું દર્શન. અને હનુમાનજી જો દર્શન દે તો આપણે જીવતા જ ન રહીએ સાહેબ. કનક ભૂ ધરાકાર શરીરા, જીવવું હોય તો એમાં બહુ ન પડવું. આપણે બોલીએ છીએ એની કૃપા, પણ ઘણા લોકો આવું ચમત્કારો જોડી જ દે, હનુમાનજીને દર્શન થયેલા, સાક્ષાત્કાર થયેલા. અને પાછું આપણે સાવ ચોખ્ખી વાત કરી, મને કાંઈ નથી થયું, તોય પાછા શું કે એ તો ભાઈ ન બોલે, હો એ તો બાકી કાંઈક તો થયું જ હોય, કાંઈક હું ઉધ્ર થઈ, એ તો કાંઈ નથી થયું યાર. પાછા આમ પકડે કે કાંઈક કાંઈક તો હોય જ. 21મી સદીમાં સમાજ ચમત્કાર અને પરચાઓમાંથી બહાર નીકળવું જોઈએ, એમાં ધર્મ જગતની બહુ જવાબદારી છે કે જેટલો આ સમાજને આપણે એમાંથી મુક્ત રાખીએ. કેટલા ખોટા ચમત્કારો પરચાઓ, મહાપુરુષની સાચી છબી આપણી સામે નથી આવવા દીધી, સાચું રૂપ આપણી પાસે ના આવે. કાંઈક ને કાંઈક બધું આવું ચાલે, કારણ વગર. અલિયાબાડાથી હું ક્યાંક જતો હતો ને રસ્તામાં, પહેલા શરૂઆતની કથામાં બાપુ કેસેટ કથાઓ બહુ થતી ને, ત્યારે વિડીયો નહોતી, કેસેટ કથાઓ રામપારાયણ બહુ શરૂ થઈ, નવ નવ દિવસની રીતસરની કેસેટ કથા હોતા, પોથી પધરાવે ને પછી ટેપ રેકોર્ડ ઉપર કેસેટ ચડાવે ને આરતી ઉતરે ને બધા શ્રોતાઓ સાંભળતા. એમાં ઓલિયાબાડાથી ક્યાંક જતો હતો ને, કોઈ કે મને કીધું પૂર્ણાવતી છે ને કેસેટ કથા, બિચારે તમારી કેસેટ ચાલે છે ને તમે એ રસ્તેથી જ નીકળો છો તો 5 મિનિટ થતા જાઓ ને, એટલે મને થયું કે ચાલો થતા જઈએ. એટલે પૂર્ણાવતીનો સમય 5 વાગે તો હું ગયો, કેસેટની કથામાં પૂર્ણાવતી થઈ ગઈ અને હું ત્યાં જ આરતી ઉતારી, રાજી થયો, 2 શબ્દો બોલ્યો. હવે એના પછી ચર્ચા શું થયું થઈ કે 9 દિવસ અમે તો કેસેટ કથા કરી દી, પણ 9 દિવસે મોરારી બાપુ હાજરા હજુર પ્રગટ થયો. લે આલે, કેસેટમાંથી પ્રગટ થયો મોરારી, લે આલે, ટેપ રેકોર્ડ ફાડીને આમ નીકળ્યો મોરારી બાપુ. લોકોને આવું જોઈએ, તમારે સત્ય કોને જોઈએ છે? આ મહાપુરુષે કહી દીધું સત્ય ના. લોકોને ચમત્કારો ને પરચા ને આ ને આ બધું જ ખપે છે. હવે આ તો હું ખુલાસા કરું, નહીં તો ન કરીએ તો કેવું જામે યાર. હવે મને કોઈ પૂછે કે બાપુ તમે ત્યાં હાજર થયા હતા એટલે મારે બીજું કાંઈ કરવાનું ન હોય, કંઈ બોલવાનું તો જવા દો ને યાર, એટલે વધારે ઘેરું થાય રહસ્ય કે નહીં હશે, પ્રગટ્યા જ હોય, આવું કોઈ પ્રગટે બ્રગટે નહીં, હરિ નામ લો બાપ, સદગુરુમાં નિષ્ઠા રાખી અને શુદ્ધ હૃદયથી એને હનુમંતને સેવો, એ પ્રાણ તત્વ છે. હનુમાનજી ન હોય તો રામાયણના 5 પ્રાણ જે ગણાય છે સંતોએ કહ્યું, એ 5ના પ્રાણ ન રહત, આ તત્વએ 5ના પ્રાણ રાખ્યા છે, એ પ્રાણ તત્વ છે, એ રૂપમાં હનુમંતનો સ્વીકાર. ચારો યુગ પ્રતાપ તુમારાનો અર્થ એ છે કે હનુમંત તત્વ પ્રાણ તત્વ ચારો યુગમાં વિકસે છે, વિલસિત છે. તો મારી આપને નમ્ર વિનંતી, એટલે કોઈને પાછું મને નથી થયા એટલે કોઈને ન થતા હોય એવું નહીં માનું, કોકને થયા પણ હોય, પણ આપણને તો હાવ ધબો નમાહા,
કાંઈ આપણે કાંઈ હનુમાનજી ક્યાંય દેખાડા વેખાડા નથી અને આપણે હનુમાનજીને કાંઈ જોવાય નથી. બસ એને ગાઈએ અને આનંદ કરીએ છીએ સાહેબ. પણ લોકોને આવું બધું જોડી દેવું હોય, એમાંથી બહાર નીકળજો. તો બાપ, શ્રી હનુમાનજીનો આશ્રય કરો. હનુમાનજીના મંદિરોને, તમામ મંદિરોને સ્વચ્છ રાખવા એવો સંકલ્પ કરો. મંદિરોમાં ગંદકી ન હોવી જોઈએ, અસ્વચ્છ ન હોય. હનુમાનજીને તેલ ચડાવીને, દોરા ચડાવીને આપણે કેટલા હનુમાનજીનું રૂપ પેલું કરીએ છીએ, આટલું પવિત્ર તત્વ એને આપણે પેલું કરીએ. શ્રી હનુમાનજી મહારાજનો આશ્રય કરો. અને મેં અનેક વખત કહ્યું છે એટલે કીધા જ કરું છું, દ્રઢીકરણ કરવા માટે, કે હનુમાનજીની ઉપાસના કરવી હોય તો એના બહુ જ અઘરા મંત્રોમાં કે બધી અઘરી ઉપાસનામાં મારો અંગત મત ન જવું. હનુમાન ચાલીસા કરો. આદિ છે હનુમાન ચાલીસા, એના પહેલાં કોઈ ચાલીસા નથી. પછી કેટલાય ચાલીસાઓનું સર્જન સ્વાભાવિક છે, પણ જ્યાં સુધી મારી જાણકારી આટલા વર્ષો પહેલાં, અને એ હનુમાન ચાલીસા સિદ્ધ પણ છે અને શુદ્ધ પણ છે. એનો આશ્રય કરવો બાપ, સારું લાગશે, રાહત રહેશે, બળ મળશે. બને તો 11 વખત હનુમાન ચાલીસાનો પાઠ હું કયા કરું? કરવો, ન થાય તો 9 કરવો, ન થાય તો 7 વખત, 5 વખત, 3 વખત, 1 વખત, 24 કલાકમાં થાય, 1 વખત થાય તો વાંધો નહીં, 1 વખત ન થાય તો ચિંતા નહીં. પહેલો દોહો બોલો, શ્રી ગુરુ ચરણ સરોજરજ નિજમન મુકુર સુધાર, બરનવ રઘુવર વિમલેશ, જોદાયક ફલચાર, અને છેલ્લે પવન તને સંકટ. તમારા હનુમાન ચાલીસા પગી ગયા, ત્યાં સુધી બધી છૂટ છે. અને કદાચ એકે વખત ન થાય તોય કોઈ કરતા હોય એની નિંદા ન કરો, તોય પહોંચી ગયા. બાપ, મારી દ્રષ્ટિએ, થોડા ઘણા મારા અનુભવે, હનુમાન ચાલીસા સિદ્ધ અને શુદ્ધ છે. એનામાં બહુ શક્તિ છે, બહુ તાકાત છે સાહેબ. એનો આશ્રય કરવો. તો શ્રી હનુમાનજીની વંદના તુલસીજીએ કરી. પ્રણવ પવન કુમાર, ખલબન પાવક જ્ઞાન ઘન જાસુ હૃદય આગાર બસઈ રામ સરચાપ ધરને. લોકોએ ખોટું મગજમાં નાખી દીધું છે કે હનુમાન ચાલીસા અને હનુમાનજીની વંદના ને એ પુરુષોએ જ કરાય, બહેનોએ કરાય જ નહીં. આ ભ્રાંતિ પણ જેટલી જલ્દી નીકળે એટલી સારું. શું કામ બેન બેટીઓ ન કરી શકે હનુમાન ચાલીસા? શું કામ હનુમાનજીને વંદન ન કરી શકે? શું કામ હનુમાનજીનું અનુષ્ઠાન બેન બેટીઓ ન કરી શકે? દરેક કરી શકે. કોઈ કે આવું બોલી નાખ્યું હોય ને કહી દીધું હોય એટલે પકડાઈ ગયું સાહેબ. કોણે આ કીધું છે? હું એ માણસને ગોતું છું, હજી જડતો નથી. આ જડે તો મારે એને એની ગુરુપન મુજબવી છે, એ મળે તો. કોણે મગજમાં નાખી દીધું યાર? આવું એમને પછી અંધે અંધું બધું આમને ચાલે, ખોટે ખોટું ચાલે. ઓલા આપણા ગામડાઓમાં દેશી નળિયાના મકાન હોય, નેવે ઓલા ચામા ચીડિયા હોય ને, એ મૂળ તો એનો નિવાસ છે ને દેશી નળિયાના નેવા, એનું પાક્કું એડ્રેસ, એનું ઘરાનું. અને એ તમે જુઓ કે રાતે જ ઉડે, દિવસે તો સૂરજને તો સ્વીકારે જ નહીં, રાતે ઉડે. અમારો એક ગુરુકુળનો છોકરો મને 2 દિવસ પહેલા જ વાત કરતો હતો, બહુ સરસ વાત કરતો, રામાયણમાં ગાવા જઈશ ને, બહુ સરસ કહેતો મને કે બાપુ. હવે એમાં એ છે ને, પતિ પત્ની અને એક એનું બચ્ચું, એ રાતે ફરવાય, કારણ કે એને તો રાતે જ ફરવાનું, દિવસે તો કંઈ દેખાય નહીં, સૂરજ તો છે જ નહીં એવું એને સ્વીકારી લીધેલું છે. પછી એ આખી રાત ફેર્યા, પછી સવાર પડે એટલે તો પછી એને પોતાના ઘરમાં જતા રહેવાનું. એટલે ઓલું બચ્ચું જે હતું ને, એ નવી ચેતના હતી, એ થોડુંક પાછળ રહી ગયું. અને એ જ્યાં પોતાના નિવાસસ્થાને મા બાપની પાછળ પાછળ આવે એમાં સૂરજ ઉગી ગયો. અને સૂરજ જોયો જિંદગીમાં પહેલી વાર આ બચ્ચાએ, અને અહોભાવથી ભરાઈ ગયો. ઓહો,
અમારા બાપ દાદા કહેતા હતા કે સુરત જેવું કાંઈ છે જ નહીં, આ આને કોઈને ખબર જ નથી, અને એવો અહોભાવમાં ગયો. એટલે એના મા બાપ કે પેલા ક્યાં હતો, મોડો કેમ, શું હતો, કે મેં બહુ મોટું અજવાળું જોયું બાપા, માં તું હાલ બહુ મોટું અજ, અરે કે અજવાળું જગતમાં હોય જ નહીં, અજવાળું રાતે જ હોય, રાત એ જ દિવસ, દિવસ કોઈ દિવસ ઓનું, હવે એ તો માને જ નહીં, તું આખું કુળ બોળવા તૈયાર થયો. છોકરાને ઠપકો આવ્યો, અમારી 71 પેઢીને તે લાંછન લગાડ્યું, આપણા કુળમાં પ્રકાશ. અરે પણ બાપ હું જોઈને આવ્યો, હવે નાનું ટાબરિયું બિચારું બોલે કોણ માને, પણ બહુ બોલ્યો ત્યારે ઓલી એની પત્નીએ તેણે કીધું કે આપણું બાળક આટલું બોલે છે તો એમાં કંઈક હશે હો, અરે તું એ તો સમજતી નથી, અજવાળા હોય ક્યાંય, સૂરજ હોતો હશે. બહુ કીધું, દબાણ કર્યું ત્યારે કીધું કે તો આપણે આપણા ગુરુને પૂછીએ. હવે છોકરાએ કીધું કે તમારા ગુરુ કોણ, કે ઓલા જાડવે જે ઊંધે માઠે લટકતા હોય ને, આનો ગુરુ. વાર્તા બહુ સરસ છે સાહેબ, હા તમને મને બહુ મજા પડી, તમને મજા પડશે એમ હું માનું છું. હવે એને રાતે દેખાય, દિવસને તો સ્વીકારે જ નહીં એ લોકો, બધી અંધારાની જાતિ. એટલે આ પતિ પત્ની આવ્યા, શ્રીફળ સાકર જે કાંઈ શ્રદ્ધાથી લાવ્યા, એ હે સદગુરુ ભગવાન, સદગુરુ ભગવાન આમ, એટલે એની તપસ્યા, એનું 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 જીવન, એટલે એ કંઈ કોઈ જુદા અર્થમાં નહીં લેશો કૃપયા. એટલે એટલે કીધું કે વત્સ કોણ, કે અમે આપના આશ્રિત છીએ. કોઈ જિજ્ઞાસા, કે હા બાપજી, અમારું બાળક અમે રાતભર ફેર્યા, ઘરે આવ્યા અને થોડોક મોડો આવ્યો ને એમ કહે છે કે મેં સુરત જોઈ ગયો, અજવાળું જોઈ ગયું, અજવાળા હોય. એટલે સદગુરુ ઓલા જે ગુરુ હતા, નિશાસો નાખ્યો, કળિયુગ ભરાઈ ગયો, સુરજ હોય અમારી પેઢીઓ આખી ગુરુ પરંપરા અમારી આમાં નામાં ગઈ, અને તું પ્રકાશ જોઈને આવ્યો. એટલે માતા પિતાએ કીધું કે પણ છોકરો જીત કરે છે બાપુ, એ સાચો છે હો. અરે પણ કેમ હોય, અમારી તપસ્યા તો એળે જાય, કેટલા વખતથી તપ કરીએ છીએ, અમે ક્યાંય અજવાળું જોયું નહીં ના છોકરું કાલ સવારનું, અને તમે માની લીધા, ગુરુદ્રોહી છો, લે આ લે, ગુરુદ્રોહ કરી રહ્યા. એટલે કે બાપજી ભૂલ થાય માફ કરો, પણ આ તો છોકરાને સમજાવો. એટલે ગુરુએ કીધું કે છોકરા તે શું, બહુ અજવાળું જોયું, બહુ મોટું અજવાળું, અરે પણ હોય જ નહીં, તારે આંખો જ નથી લાગતી, લે. બહુ વિનંતી કરી ત્યારે કીધું કે તો પછી મારે મારા ગુરુને પૂછવું પડશે, એનો પાછો ગુરુ. એ ઓલું આપણે ગામડામાં આંધળું નથી થતું, બે બાજુ મોઢા હોય એ એનો ગુરુ, બે બાજુ મોઢો હોય એ બધા આવા તમસ પરંપરાના ગુરુ, બે બાજુ મોઢું હોય એને દેખાય કાંઈ નહીં, હસલ થાય ને હસલ એમ ઉપડે, આ બાજુ ખાવાનું મળે તો આમ ઉપડે, આ બાબા જોડે આમ ઉપડે, એવું છે. બે મોઢાવાળું છે આંધળું હોય, જેને આંધળું જ કહેવાય આપણે ત્યાં ગામડાની ભાષામાં, આંધળું જ કહેવાય, સાપની જાતિ છે આ. બધા નીકળ્યા ગુરુને ગોતવા, પણ આ બે મોઢાવાળો મળે ક્યાં, રાફડા ગોત્યા ન નીકળ્યો, બાવળના પુલા જોયા ક્યાંય ન મળ્યો, તલહરાના ઢગલામાં જોયા ન દેખાણો ગુરુ, કપાસની હાંઠીઓ પડી હતી એના એને આમથી આમ કર્યા, ગુરુ ન દેખાણો, કપાસની દવા નીકળી. પણ ખોજી હોય એને મળી જાય હો ભાઈ, ખોજે ખોજે એને મળે ચોક્કસ, કોઈનો પુરુષાર્થ એને જતો મળ્યા, સમાધિમાં હતા. ઓલા જે વૃક્ષો ઉપરથી પધાર્યા એણે દંડવત કર્યા, ઓલા ગૃહસ્થએ દંડવત કર્યા, છોકરું જે ચડ્ડી પહેરીને પાછળ પાછળ આવ્યું હતું એણે એણે દંડવત કર્યા, બધાએ દંડ.
ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ એટલે ઓલા એ કીધું કે એલા તમે બધા આવ્યા છો તો આજ ગુરુ પૂનમ છે એટલે ઓલા ઓલે જે ઉપરથી આવ્યા હતા એણે એમ કીધું કે ગુરુ પૂનમ તો 15 દિવસ પહેલા અમે નહોતા ઉજવવા આવ્યા તો પછી આવ્યા છો શું કે આપણી જાતના આપણા પરંપરામાં એક છોકરો સૂરજને જોઈ ગયો છે હાહાકાર થઈ ગયો આપણી પરંપરામાં કોઈ અજવાળાની વાત નથી અને પછી એણે જે નિશાસો નાખ્યો એ મોટાએ ઓહો હવે એક જ થાય શું બસ ખલાસ થઈ ગયા હવે આ પરંપરા નહીં તો કે છોકરાને મારા ખોળામાં બેસાડો અને બસ મારા ખોળામાં બેસાડીને મારો અગ્નિ સંસ્કાર કરી નાખો કારણ કે હવે નહીં જીવાય આ તો ખોટી પરમ અને સાહેબ જેણે નવી ચેતના જોઈ હતી ને એણે ગુરુએ ખોળામાં લઈને હળગાવી નાખ્યો સાહેબ આવી જૂઠી પરંપરાઓમાંથી સમાજને બહાર લાવવું પડશે જાગૃત ગુરુને સેવવો પડશે એને શું કહો આવી એક વાર્તા મેં સાંભળી તો બાપ હનુમંત તત્વ અથવા તો જેનામાં આપણી નિષ્ઠા હોય એના વચન ઉપર ભરોસો રાખે નહીંતર ખોટું ખોટું પરચાર અને ચમત્કારો એટલું બધું ખોટું જાડું કરી નાખે છે ગૂંચવી નાખે છે મને મારા અનુભવો એટલા માટે કહ્યું કે ડાયા માણસો બુદ્ધિશાળી માણસો પણ એવું માને છે કે આમ થયું છે આમ થયું છે કાંઈ થતું નથી ભગવાનના ગુણગાન ગાઈએ છીએ આનંદ કરીએ છીએ સાહેબ બાપ એનો અર્થ એમ પણ નથી કે કોઈને ન થયું હોય હોય બાપ સાધના શું ન કરી શકે થઈ શકે તો શ્રી હનુમાનજીનો આશ્રય ખૂબ કરવો પ્રાણ તત્વનો જેથી કરીને કર્મયોગ પણ પ્રાણ તત્વ હશે તો બરાબર થશે જ્ઞાન યોગ પણ પ્રાણ તત્વ મજબૂત હશે તો એ વિવેકની નિષ્ઠા મજબૂત રહેશે અને પ્રાણ તત્વ બરાબર હશે તો જ ભાવ જગતને આપણે બરાબર ટકાવી રાખીશું ત્રણેય ત્રણ યોગ માટે પ્રાણ બળ બહુ જ જરૂરી એટલે હનુમંત તત્વનો આશ્રય આવશ્યક છે તો મારી દૃષ્ટિમાં હનુમાન ચાલીસાનો આશ્રય કરવો તો વિનય પત્રિકામાં તુલસીદાસજી હનુમાનજીની વંદના કરતા બોલ્યા એ પદનું ગાન કરી લઈએ મંગલ મૂર્તિ મારુત સકલ અમંગલ મૂલ નિકંદન સકલ અમંગલ મૂલ નિકંદન મંગલ મૂર્તિ બંદહુ રામ લખન વૈદે બંદહુ લખન વૈદે હે તુલસી કે પરમ સ્નેહી હે તુલસી કે પરમ સ્નેહી મંગલ મંગલ સકલ અમંગલ મૂલ નિકંદન સકલ અમંગલ મૂલ નિકંદન સકલ અમંગલ મૂલ નિકંદન સકલ મંગલ મૂર્તિ મારુત મંગલતિ મારુત મંગલ મૂર્તિ મારુત મંગલ મૂર્તિ
अतुलित बलधामं हेम शैलाभदेहं दनुजवन कृशानुं ज्ञानिनां परब्रह्मं सकल गुण निधानं वानराणामधीशं रघुपति प्रियवत्तम तो हनुमान चालीसा अथवा तो हनुमंत वंदना सुंदरकांडनो पाठ कोई पण बेन बेटियों करी शके छे, एमां कोई शंका के कोई चिंता नहीं करवी। कोई के आवुं कही दीधुं एटले अमनम पकड़ाई गयुं छे के बहनो हनुमानजीनी वंदन न करी शके नहीं। हनुमान चालीसा अवश्य हुं मारी जवाबदारी साथे कहुं छुं तमने के तमे करी शको, सुंदरकांड करी शको, हनुमानजीनी वंदना બધાથી થાય, એ તો આપણો બાપ છે, થઈ શકે। પણ આવું કાંઈક કોઈ કેમ પછી અંધા બસ આંધળું આમનામ ચાલ્યા કરે, એક ખોટી ખોટી એક પરંપરા। બાકી હનુમંત તત્વનો આશ્રય બહેનો હનુમાનજીને સ્પર્શ ન કરાય બહેનો એવું આપણે, પણ હનુમાનજી પવનને રૂપે બહેનોના વિગ્રહમાં પણ આટા મારે છે। શ્વાસ કોણ છે, વિશ્વાસ કોણ છે, હનુમંત સિવાય કયું તત્વ છે આજે? એટલે આવી આમાંથી બહાર નીકળવું બસ, હા મર્યાદા વિવેક એ બધું બરાબર છે, પણ ડરીને હનુમાન ચાલીસાનો પાઠ છોડવો નહીં, બધાને અધિકાર છે। તો શ્રી હનુમાનજી મહારાજની વંદના તુલસીદાસજીએ ક્રમમાં કરી છે અને પછી તુલસી આગળ વંદના પ્રકરણ લખે છે। આજે આજની કથામાં અહીંયા જ હનુમંત વંદનાએ આજની કથાને વિરામ આપું। આમ આવતીકાલ સવાર 9:30 પછી આમનામ કથાને ગતિ આપીશું, કબીર સાહેબનું સ્મરણ કરતાં કરતાં એની આરતી ઉતારતા ઉતારતા આપણે એનું સૂક્ષ્મ સ્વરૂપનું દર્શન કરવાની કોશિશ કરીશું। આજની કથાને વિરામ આપું એના પહેલાં એક બે મિનિટ ભાવથી હરે રામ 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 સીતારામ हरे राम राम हरे राम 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 सीता राम राम हरे राम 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 सीता राम राम हरे राम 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 सीता राम राम हरे हरे राम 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 सीता राम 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 हरे हरे राम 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 हरे राम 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 सीता राम हरे राम राम हरे राम हरे राम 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 सीता राम राम हरे राम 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 सीता राम राम हरे राम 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 सीता राम राम हरे राम हरे राम Thank you.
કથાના સમાપનમાં પૂજનીય હુજૂર અને સૌ સંત ચરણોમાં પ્રણામ કરીને આપ સૌને પણ મારા પ્રણામ. આજની કથા વિરામ લે છે. આવતીકાલ સવારે 9:30 વાગે ભગવત ચર્ચા આગળ કરીશું. ભાવથી બોલો. રામચંદ્ર ભગવાન કી શ્રી બાલ કૃષ્ણ ભગવાન કી સદગુરુ ભગવાન કી જય. ઓ નમઃ પાર્વતી પતયે હર હર મહાદેવ. સુનત ગરુડ કે ગિરાપતિ પ્રથમ અનુરાગ ભવાની રામ સરકુ નારદ કર બૌરી રામ અભિષેક પ્રસંગ પુનિરૂપ વચન રાજુરા રઘુપતિ બહુવિધ સમુજાય પાદુકા અવધ પુરા ભરત દહન સર્વમ ભરણી સુતે ચણ પ્રીત પુણી પ્રભુ અગર્ષ સંતી.
कई दंडक बन पावन ताई गीत मैत्री पुन के गाई पुनि प्रभु पंचवटी कृत भाषा बने सकल मुन के प्रसा पुन लक्ष्मण उपदेश रूपन काज की गौ प्रदूषण मज बहुरी बखान इन सब मर मुद सान न जा रस गंधर मारिच बत कर ते विधि भई सुधर ते कर पुनि माया सीता कर हरना श्री रघुवीर बिरह कछुब पुनि प्रभु गीत प्रिया जिनकी बलि कवन सबरी रघुवीर बहुरी बिरह बरत रघुवीरा जय विधि गड़े सरोवर पीरा प्रभु नारद संवाद कही मारुति मिलन प्रसन्न पुनि सुग्रीव मितारी बालराम प्रभु शैल प्रवर संवादन वर्षा सर्वि कपिपति की सुपठाए सीता खोज सकल विबर प्रवेश कपिन बहुर मिला संपाती सुन कुमारा नारद भयो जनता कपि प्रवेश मनोजारी रावण रिप्रवोजी पुर दैना जो बहुरी पयोजी आए कपि सब जहर बुराई बैठे ही की कुशल सुनाई एन समेत यथार बुगीरा उतरे जाए वार नुगीरा मिला भीषण देव दियाए सारा रही ग्रतरा सुनाई प्रेत वान कपि सही उतरे सागर पार गए उबसी के दीन पर देवी बाली कुमार निसर की सलराई निशरण कर मरण विधि नाना रघुपति रावण समर बकाना रावण बल मंदोदर शोका राज शोका सीता रघुपति मिलन बहोरी पूरन सिंह कर शिकागु सुनि महाराज की आरती श्री रामायण की कीर्ति कली आरती श्री रामायण की गावत ब्रह्मादि मुनि नारद पवन सुरती आरती श्री रामायण गावत वेद पुराण अष्ट दस समो शास्त्र सब ग्रंथन कोरस मुनि जन गण संकल को सरस सारंश आरती श्री रामायण गावत संत शंभुवाणी अरुघट संभव मुनि बिहारी व्यास आदि कवि पर्वतानी भागव सुनी गरुड़ के आरती श्री रामायण। Thank you.
मरे